कहता था कि नहीं भाजप, नहीं कांग्रेस, नहीं आप, अमे एने बाप सीन बाप थई ने रहेवाना छे। मित्रों, हार्दिक पटेल शा माटे एनी चर्चा करता पहला हूँ एमपी थी महेन्द्रभाई पाटीदार पधार्या एने विनंती करू के एमनु टूंकमां आ सभाने अनुरूप संबोधन करे महेन्द्रभाई पाटीदार। सभी भाई बहन, हमारे समाज की कुलदेवी का नारा जयकारा बड़ी जोर से, उत्साह से, उमंग से लगाए। बोलिए अंबे मस्त की, बोलिए उमिया मस्त की, जय सरदार, जय सरदार। उपस्थित मंचासीन सभी गणमान्य भाई बहन, सभा में उपस्थित सभी स्वजाति भाई बहन, मैं मध्य प्रदेश से महेंद्र पाटीदार, प्रांताध्यक्ष मध्य प्रदेश पाटीदार समाज। जब गुजरात के ऊपर, गुजरात के पाटीदारों के ऊपर अत्याचार हुआ, दमन हुआ, पराकाष्ठा हो गई अत्याचारों की, दमन की, अनीति की, अन्याय की, मध्य प्रदेश का पाटीदार समाज जागा और मध्य प्रदेश के पाटीदार समाज ने अनामत आंदोलन समिति गुजरात को अपना तन मन धन से समर्थन दिया। और आज भी मैं कोई बहुत बड़ी बात नहीं करूंगा, आज भी इस मंच से हार्दिक पटेल की जो अनामत आंदोलन समिति है उसको, उसके निर्णय को, वो जिस पार्टी में वोट देने को कहे उसके लिए, जिस पार्टी को हराने के लिए कहे उसके लिए मध्य प्रदेश के समस्त पाटीदार समाज का तन मन धन से समर्थन है। आज इस सभा में मध्य प्रदेश से मेरे साथ लगभग 100 लोग आए हुए हैं और हार्दिक जी पटेल की आवाज के ऊपर, उनके कहने के ऊपर संपूर्ण गुजरात में 1000 पाटीदार आज से लेकर 12 तारीख तक इस भाजपा की सरकार को उखाड़ने के लिए तैयार है। इन्होंने पाटीदारों से दुश्मनी ली, इनको बता देना चाहिए कि हम वल्लभ वंशज हैं, हम वल्लभ वंशज हैं। इस देश को एक करने हमारे बुजुर्गों ने एक किया है, इस देश को आगे बढ़ाने के लिए पाटीदार समाज तन मन धन और सब रूप से समर्पण भावना के साथ है। साथियों, हमारे साथ में हमेशा अन्याय हुआ। जब राम बाबरी मस्जिद तोड़ी गई तो पटेल और पाटीदार बंद हुए, उनके ऊपर मुकदमे दर्ज हुए। गोधरा कांड हुआ उसमें पटेल और पाटीदारों पर मुकदमे हुए। जीएमडीसी ग्राउंड पर 14 हमारे युवा मार दिए गए। 6 जून को मंदसौर मध्य प्रदेश में 6 पाटीदार युवा किसानों को पुलिस की गोलियों से भून दिया गया। आज भी 3000 पाटीदारों पर 302 और 307 के केस मध्य प्रदेश में, मध्य प्रदेश की सरकार ने लगाए हुए हैं। हमारे 29 पाटीदार 6 जून से लेकर आज तक मध्य प्रदेश की जेलों में बंद है। जिस प्रकार आपके ऊपर दमन चक्र हो रहा है, ऐसा का ऐसा मध्य प्रदेश में भी पाटीदार समाज के ऊपर इस अन्यायी और अत्याचारी सरकार का दमन चक्र हमारे ऊपर चल रहा है। हम आपका समर्थन करने आए हैं, आगे भविष्य में जब भी
इस भाजपा सरकार बहुत मध्य प्रदेश में भी है, उसको उखाड़ने की जरूरत लगे आप सभी भाइयों का सहयोग चाहिएगा। इस देश में दो समस्याएं हैं, एक पद्मावती जी का जोहर और दूसरा यशोदा बेन का सोहर। इसके अलावा इस देश में कोई समस्या नहीं है, बेरोजगारी नहीं है, भ्रष्टाचार नहीं है, शिक्षा नहीं है, स्वास्थ्य नहीं है, कृषि नहीं है, किसी प्रकार की समस्या नहीं है। इस देश की एकमात्र समस्या वो फेकू प्रधानमंत्री है। उस फेकू प्रधानमंत्री ने इस देश को गर्त में ले गया। नोटबंदी, जीएसटी, पता नहीं कहां कहां से उसके दिमाग में आता है, ढाई लोगों की सरकार में, और वो ढाई लोगों की सरकार हमें बर्बाद करके रखेगी। मैं पुनः आप सभी को शुभकामनाएं देता हूं कि आने वाले 9 तारीख और 14 तारीख को इस भाजपा सरकार को आप उखाड़ फेंकोगे और हम एक बार फिर इस पूरे गुजरात में पाटीदार समाज का परपंच लड़ाएंगे। जय हिंद, जय भारत, जय अंबे, जय सरदार। आभार महेंद्र भाई। मित्रों, आपने बात हती बदा शांति जाळवो, હવે જે વાયર લાંબા થતા એટલા કરી નાખ્યા છે, બરોબર, હવે બહુ કહેતા નહીં। ભાઈ મીડિયા હશે તો હશે, હમણાં હાર્દિકભાઈ આવે પછી કેમેરા સેટ કરીને પછી બેસી જશે। 22 વર્ષથી આપણે ઉભા છીએ મિત્રો, હાર્દિક પટેલ શા માટે કે એક 22 વર્ષનો તરવૈયો યુવાન એની સમાજ વિશેની વિચારધારા, પેઢીની ચિંતા માટે 9 માસ સુધી જેલ માર્યો અને રાજકીય પક્ષો દ્વારા સામ દામ દંડ ભેદનો પ્રયોગ કર્યો, સત્તા ના તૂટ્યો અને આયન બાન શાંતિ આંદોલન ચાલુ રાખ્યું એટલા માટે હાર્દિક પટેલ। મિત્રો, 6 માસ સુધી વનવાસ ભોગવ્યો અને ત્યાં પણ રાજકીય કિન્નાખોરી રાખી, તંત્રનો ઉપયોગ કરી અને એને દબાવવાનો પ્રયાસ કર્યો અને સત્તા ઉત્તર દિશામાંથી પ્રવેશ કરી ગુજરાતની અંદર આંધી ઉભી કરી એટલા માટે હાર્દિક પટેલ। મિત્રો, નવાઈની વાત એ છે કે આજે વર્લ્ડની અંદર એ અમેરિકાના રાષ્ટ્રપતિ હોય કે કોઈ પણ દેશના વડાપ્રધાન હોય, રાત્રે 12 વાગે ટીવીમાં પાસ લખેલું આવે ને તો ઝબકી જાય છે, એટલા માટે હાર્દિક પટેલ। મિત્રો, અમે ઇંગ્લેન્ડની અંદર મેચ રમાતો હોય અને ભૂરિયા કોમેન્ટ્રી બોલતા હોય અને હાર્દિક પંડ્યા બેટિંગ કરતો હોય અને હાર્દિક પંડ્યાની જગ્યાએ હાર્દિક પટેલ બોલી જાય, એટલા માટે હાર્દિક પટેલ। મિત્રો, આ ગૌરવ સાથે આ 3 વર્ષની અંદર હું તો આંદોલન ચાલુ છું ત્યારે બ્રિજેશભાઈને અને દિનેશભાઈને બધાને ખ્યાલ છે, હું કહેતો હતો કે કેરી ખાવ ને પણ ગોટલા ચૂવા ન રોકાતા, કારણ કે ગોટલા ચૂવો ને તો રૂસડા દાંતમાં ભરાય। જે જે યુવાનો ઉપર કેસ થયા એ ગોટલા ચૂવા રોકાણા એટલા માટે કેસ થયા, કારણ કે પાટીદાર સમાજ સંસ્કારી સમાજ છે, સ્વામિનારાયણ ધર્મ પાળવાળો સમાજ છે। મિત્રો, આપણે કોઈ પોલીસ સ્ટેશન જતા હતા, હોમગાર્ડ વાળો ગાડી ઉભી રખાવીને 300 રૂપિયા આપણી પાસે તોડ કરી જતો, તોય છતાં 4 વાગ્યા સુધી હોવાનું હોય, 3 વાગે અસામાજિક તત્વો બસ સળગાવીને જતા રહ્યા હોય,
चार वगे छोकराओ घरे के पप्पा बस स्टेन बस सड़गी आपने जोवा जाता था यहां जन जोयू तो बस साथे सेल्फी लीधा कोई बैठा नमने हाथ देने उपड़क पे बस पाए અને પોલીસની સિસ્ટમ પ્રમાણે પોલીસ ટાઈમે આવે નહીં, આપણે જવું ને પોલીસને આવવું, બધું થું ભેગું. એટલા માટે આપણી ઉપર કેસ થયા મિત્રો, 28,000 જેટલા યુવાનો ઉપર કેસ થયા છે. આંદોલનની અંદર ખોટા કેસ કરી નાખ્યા છે. હું પહેલા કહેતો હતો કે એક જંગલની અંદર એક ભેંસ દોડી જતી હતી, એટલે કોઈએ પૂછ્યું કે શા માટે દોડી જાસ, તો કે પોલીસ હાથીને પકડવા આવી. પોલીસ હાથીને પકડવા આવીશ, પણ કે તું શા માટે દોડેશ? કારણ કે પોલીસ જો મને હાથી સમજીને પકડે, પોલીસ જો મને હાથી સમજીને પકડે તો મારે સાબિત કરતા 20 વર્ષ લાગશે. મિત્રો, આ આંદોલનકારી ઉપર એવું શું છે, કારણ કે શાંત ચિત્તે આપણે આંદોલન ચલાવતા 3 વર્ષથી આંદોલન ચાલે છે. હવે કાર્યક્રમ ને આગળ વધારતા હું આપણા જેની ઉપર ભગતસિંહ પછી ભાઈ જુનાગઢ ના જેને ભગતસિંહ પછી રાજદ્રોહની કલમ કોઈ ઉપર લાગી લીધી આખા ભારતની અંદર, સરકાર કોઈ પણ હોય એની સાથે લેવા જેવો નથી, પણ તંત્ર દ્વારા એ રાજદ્રોહની કલમની તોપ કમ્પ્લેટ ઝાપટી અને છોડવામાં આવી એવા દિનેશભાઈ આપણા રાજદ્રોહી, જેને મહિનાઓ સુધી જેલવાસ ભોગ્યો છે છતાં અરીખમ છે એવા દિનેશભાઈ બાંભણિયાને વિનંતી કરીએ કે આગળનું વક્તવ્ય સભાને અનુરૂપ સંબોધન કરે. દિનેશભાઈ બાંભણિયા, જય સરદાર. રાજકોટમાં પાટીદાર સમાજ સિવાયના દરેક સમાજને પાટીદાર અનામત આંદોલન સમિતિ રાજકોટ વતી પાટીદાર સમાજના ન્યાય અને પાટીદાર સમાજની અનામતની લડતમાં સહભાગી થવા બદલ સૌનું સ્વાગત કરું છું. મંચસ્થ રાજસ્થાન, એમપી અને બહારથી આવેલા પાટીદાર સમાજના આંદોલનકારીઓ અને ખાસ કરીને રાજકોટમાં પાટીદાર અનામત આંદોલન સમિતિના યુવાનોને ધન્યવાદ કરું છું. મિત્રો, છેલ્લા 3 વર્ષથી ગુજરાતમાં પાટીદાર સમાજ પોતાની માંગણી લઈને પોતાના ભવિષ્ય માટે, પોતાના યુવાનોના ભવિષ્ય માટે, અમારા બાળકોના ભવિષ્ય માટે અમે અનામતની માંગણી કરી. છેલ્લા 25 વર્ષથી ગુજરાતના તમામ પાટીદાર સમાજે ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે વોટ આપ્યા અને પાટીદાર સમાજે ગુજરાતની ગાદીથી લઈને દિલ્હીની ગાદી સુધી બેસાડ્યા એવી ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમાજે અનામતની માંગણી કરી અને જે અત્યાચાર કર્યો, જે અમારી સાથે અન્યાય કર્યો, અમારી મા બેન દીકરીઓને ગાળો દીધી અને છતાં પણ આ લોકોનો જીવ ન ભરાણો, એણે અમારા 14 યુવાનોને શહીદી કરી, એનો બદલો લેવા માટે અમે ભારતીય જનતા પાર્ટીની સામે પડ્યા છીએ. મિત્રો, અનામત એટલા માટે માગીએ છીએ, આજે ગુજરાતમાં ખેતી હોય, ધંધા હોય કે રોજગારીનો પ્રશ્ન ઉભો થયો, પાટીદાર સમાજ સિવાયના ઘણા બધા સમાજો એ ગામડામાંથી લઈને શેરી બાજુ પોતાને પ્રસ્થાન કરીને ગામડામાં જમીનો વેચી અને શહેરમાં વસવાટ કરવો પડ્યો. અનામતના આંદોલન દરમિયાન સરકારે ઘણા બધા આંદોલન તોડવા માટે પ્રયાસો કર્યા,
साम दाम धन अत्याचार गोलीबार जे थतुं ए सरकारे कर्युं, परंतु आ पाटीदार समाज जग्यो नहीं, कारण के पोताना भविष्यनो सवाल छे। अने एना करता वधारे 25 अने 26 तारीखे जे अमारी पर अत्याचार करवामां आव्यो, अंग्रेजोने पण शरमावे एवी रीते अमारा युवानो पर लाठीचार्ज थयो, ए अमे क्यारे भूलवाना नथी। अनामतनी मांगणी, अनामत एटला माटे एसटी एससी ओबीसी के कोई पण समाजना युवानो आजे नौकरी मेळवे एडमिशन मेळवे એને અમને કોઈ પણ જાતનો વાંધો નથી, પણ અમારા કોઈ પણ મા બેન દીકરીઓના ભાઈ હોય, એનો દીકરો હોય કે બેન હોય, એને જો હવે એડમિશન કે નોકરીમાં વારો નહીં આવે તો અમે સહયોગ નથી કરવાના, એના માટે કોઈ પણ સરકાર હોય એ અમે લડવાના છીએ, અને છાતી ઠોકીને લડવાના છે। મિત્રો તમને ધ્યાન દોરીશ, 2017ની ચૂંટણી આવી રહી છે, પાટીદાર સમાજ ઉપર જે અત્યાચાર કર્યો છે એનો બદલો લેવાનો આ સારામાં સારો સમય અને મોકો છે। હાર્દિક પટેલે જે અનામતની માંગણી લીધી અને સૌથી મોટો ગુજરાતમાં અનામતથી ફાયદો થયો હોય તો એકમાત્ર કારણ છે કે લેવા અને કડવા એક થયા, આજે પાટીદાર થયા, એને લઈને ભારતીય જનતા પાર્ટી આજે લેવા અને કરવામાં વિભાજિત કરવા માટે હજુ પણ અંદરખાને ચૂંટણીના કારણે સક્રિય થઈ છે। મિત્રો ઘણા બધા લોકો તમારી પાસે ચૂંટણીમાં આવશે, હું તમારા મામાનો માસીનો તમારા સમાજનો એક વાત એને પૂછજો કે 25 અને 26 તમે ક્યાં ગયા હતા? અમારી મા બેન દીકરીઓ ઉપર ઇજ્જત સવાલ હતો ત્યારે તમે ભારતીય જનતા પાર્ટીની વાહવાહી કરતા હતા, ઘણા બધા સમાજના આગેવાનો પણ હજી પોતાની ફાઇલો પાસ કરાવવા માટે પોતાના માન મોભા જાળવવા માટે આજે સમાજ સાથે ગદ્દારી કરી રહ્યા છીએ, એને પણ હજી સમય આવશે કે જવાબ આપવો પડશે। પાટીદાર સમાજે આજે દરેક સમાજ સાથે રહીને દરેક કાર્ય કર્યું છે, ગુજરાતના દરેક ગામમાં પાટીદાર સમાજ દરેક સમાજ સાથે રહીને કોઈનો લગ્ન પ્રસંગ હોય કોઈનો ખરાબ પ્રસંગ હોય ત્યારે પણ પાટીદાર સમાજ દરેક સમાજ સાથે રહી અને પોતાના દરેક કાર્યમાં સહભાગી થયો છે। મિત્રો આ સરકાર પાટીદાર ઓબીસી પાટીદાર કોળી પાટીદાર ઠાકોર પાટીદાર ચૌધરી આવી રીતે તમને વિખવાદ અને વર્ગ વિગ્રહ કરવાની લાઈનમાં હતો, પરંતુ દરેક સમાજે આજે પાટીદાર સમાજ સાથે જે ખંભો મિલાવીને ગુજરાતમાં પાટીદાર સમાજની માંગણીમાં સહકાર આપ્યો છે, એ સમાજને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે જે વર્ગ વિગ્રહમાં ન આવ્યા અને પાટીદાર સમાજ સાથે દરેક વાતમાં ઉભા રહ્યા। આ પાટીદાર સમાજ દરેક સમાજનો ઋણી રહેશે। પરંતુ મિત્રો એક વાત તમને કરીને મારી વાત પૂરી કરીશ, અનામત અનામત એટલે કોઈ પણ બંધારણમાં એવું લખવામાં નથી આવ્યું, ભારતના કોઈ પણ બંધારણમાં એવું નથી લખ્યું કે 50% વધારે અનામત આપી પણ ન શકાય। સરકાર અમારે ફાટેલું સ્પીકર ગાંધીનગરમાં બેઠો બેઠું દર વખતે રૂપાણીમાં પાણી નથી એટલે એને બેસાડી દે છે, એને કીધું કે 50% વધારે અનામત ના આપી શકાય, તો તમે 10% ઈબીસી ક્યાંથી લેવા હતા? તમે કઈ રીતે 10% ઈબીસી આપ્યું હતું? મિત્રો ભારતના બંધારણમાં જે જોગવાઈ મુજબ આજે ભારતના 9 રાજ્યમાં 50% પણ વધારે અનામત લાગુ છે અને છેલ્લા 17 વર્ષથી લાગુ છે। અમે બંધારણ મુજબ અનામત માગીએ છીએ। પાટીદાર સમાજના માંગણીને લઈને સરકારે અમારી સાથે એક પણ વાર વાતચીત નથી કરી। ભારતીય જનતા પાર્ટીએ કીધું તમે કોંગ્રેસના એજન્ટ છો, અમે કોંગ્રેસના નહીં પણ સમાજના એજન્ટ બનીને કામ કરીએ છીએ, પરંતુ જો ભારતીય જનતા પાર્ટીમાં હજી પણ તાકાત હોય તો તમારે પણ ચૂંટણી જાહેર થયા પહેલા પાટીદાર સમાજ માટે અનામતની વાત કરવાની હતી, તમે ઈચ્છાશક્તિ પણ નથી દર્શાવી। અમે કોંગ્રેસનું સમર્થન એટલા માટે કરવાના છીએ, કોંગ્રેસની સાથે અમે વાતમાં એટલા માટે સહમત છીએ,
अनामत में तो कायदा की प्रश्न आवशे नहीं आवशे तो समय जता खबर पड़से, परंतु एनी इच्छा शक्ति कई समाज ने आपवानी छे, इच्छा शक्ति छे एटला माटे अमे वात में सहमत थया छे। पाटीदार समाज पोतानी वात लईने गुजरात सिवाय राजस्थान हो एमपी हो त्यां पण आपणे गया छे। दरेक समाजना लोकोए दरेक राज्यमां पाटीदार समाजनी वात स्वीकारी छे अने आपणे साथ सहकार आप्यो छे। हार्दिक पटेलनी लड़ाईमां अनामत समितिने बदनाम करवा माटे सरकारे घणा बधा कौभांडो कर्या अने घणा बधा प्रश्नो समाजनी सामे राख्या, परंतु हवे टूंक समयमां आ भारतीय जनता पार्टी सरकार नहीं हो एवा तमे विचार्या नहीं हो एवा अटकंडाओ लावशे, पण आ वखते समाज होशियार छे। भारतीय जनता पार्टी ने मत नहीं आपो एवी अमारी आपने हाथ जोड़ीने विनंती छे। बाकी समाज होशियार छे, समाजे शुं करवुं। जय सरदार, जय पाटीदार। मित्रों आंदोलन की झाँखी एवं डॉक्यूमेंटरी फिल्म आपणे बनावेली छे, ए जे कोई संभाळता होय विनंती करूं के पितृभूमि बधा शांतिथी सांभळजो, देवभूमि अने महसूस करजो। डॉक्यूमेंटरी फिल्म चालू थई गई छे। आ गांधीनो गुजरात छे, आ सरदारनो गुजरात छे, आ आपणो गुजरात छे। वर्षोथी अनेक धर्मो ज्ञातियों जातियों ने पोताना खोड़ा मा पोताना हृदय मा बेसाड़ी ने राखेलू आ अपनु गुजरात छे। अने आ गुजरात नी एक खमतीदर दृढ़ निश्चयवाड़ी हिम्मतवान जनूनी पण प्रेमाळ प्रजा एटले पाटीदार जे धरती पुत्र छे, जे अन्नदाता छे, अने एटले ज हमेशा थी न मात्र गुजरात परंतु समग्र देशना विकास माटे जेने फिर फाळो आप्यो छे तेनुं श्रेष्ठ उदाहरण छे सरदार वल्लभभाई पटेल, जेमणे एकता अने अखंडितता माटेनुं बीड़ुं उपाड्युं अने एकला हाथे पार कर्युं। कारण एकता अने अखंडितता एज विकास। अने आज सिद्धांतने ध्यानमां राखीने पाटीदार समाजे पोताना हक अने अधिकार माटे तेमज एकता अने अखंडितता माटे आंदोलन कर्युं। અને આ આંદોલનમાં ઘણા બધા દીપક હતા જે બુઝાઈ ગયા, ઘણા બધા ફૂલો હતા જે કરમાઈ ગયા, ઘણા બધા સપના હતા જે વિખરાઈ ગયા। હા, શહીદ થયા દેશ માટે, સમાજ માટે, જ્ઞાતિ માટે, જેમના નામ છે સિદ્ધાર્થ, દિનેશભાઈ, હરીશભાઈ, श्वेतांग, महेशभाई, महेशभाई, कनुभाई, निशीजभाई, मयूरभाई, उमेशभाई, आ ए शहीदो छे जेमणे पोतानो जीव हथेळी उपर मूकी दीधो पोताना समाज माटे, ज्ञाति माटे। तो आओ आवा शहीदोने श्रद्धांजलि आपीए। एक शाम शहीदों के नाम, दीकरो कमाव दीकरो तो जेनो कमाव दीकरो घरमांथी गयो छे एनी शुं स्थिति थई तमे विचार करो, तमने बधाने एनो अनुभव थाय कि शुं स्थिति थई घरमां। पप्पा ने पेरालिस, मम्मी शुं करे, માથે ડુંગરા પડાવે એટલું દુઃખ પડ્યું કે ભાઈ મારો દીકરો એક શહીદ થયો છે, સમાજ માટે એક શહીદ થયો છે, એ માટે તો મને ગૌરવ છે। પણ મારે અત્યારે મારા ઘરનું ભરણ પોષણ કેવી રીતે કરવું એ જ પ્રશ્ન મને ઉભો રહ્યો છે। મારો દીકરો એટલો બધો તૈયાર હતો કે દેશ માટે કંઈક કરશે, સમાજ માટે કરે એવો જ હતો મારો દીકરો, પણ મારા દીકરા માટે સમાજ કેટલો એના માટે જે કઈ એની આશા અધૂરી છે એ મારો સમાજ પૂરો કરી રહ્યો છે, અને હજી એની જે કઈ ઈચ્છા હશે એ પૂરી કરશે, અધૂરી રહી જશે તો હું પૂરી કરીશ। મારો સમાજ મને સાથ અને સહકાર કરવો આપે છે। જય સરદાર। અત્યારે આપણે મનીષભાઈ પટેલના ઘરે આવ્યા છીએ, તો ચાલો આપણે મળીએ મનીષભાઈના પત્નીને।
મનીષભાઈ આટલા સારા કાર્ય માટે શહીદ થયા છે તો તમે કેવી લાગણી અનુભવી રહ્યા છો? લાગણી દુઃખની અનુભવી રહ્યા. પાટીદાર સમાજ અમારી સાથે જ છે, છતાંય આજે એમની ગેરહાજરી છે. હાર્દિકભાઈ નું સ્વાગત કરવા માટે આવે છે એટલે તમામ મિત્રો ને વિડીયો ચાલુ રાખો. મિત્રો, આઈ જસ્ટ વોન્ટ ટુ ટેલ ધેટ ઓનલી કે તમે લોકો જે બી કરો એ બધી વાત બરાબર છે, પણ એટલીસ્ટ કોઈને હાર્મ કરવાનું તો ના જ વિચારી શકે. એના ફેમિલી ઉપર જે થાય છે એ તમને કોઈને ખબર નથી પડી શકતી. અત્યારે આપણે ગિરીશભાઈના ઘરે છીએ, જ્યાં ગિરીશભાઈ અને એમનો દીકરો સિદ્ધાર્થ બંને એક જ લડતમાં એક સાથે શહીદ થઈ ગયા છે. ગર્વ તો છે મને, સમાજ માટે એને બલિદાન આપ્યું એટલે ગર્વ જ છે. તમે તમારો ભાઈ અને પિતા એક સાથે ગુમાવ્યા છે તો તમે અત્યારે કેવો આઘાત અનુભવી રહ્યા છો? આઘાત તો છે, પણ જોડે જોડે ગર્વ બી છે કે જે થયું સમાજ માટે થયું અને ખૂબ આઘાત લાગ્યું કે બંને સાથે આવું થઈ ગયું. એક બી રહ્યા હોત ભૈયા પપ્પા તો વાંધો નતો આવતો. અત્યારે બધી જવાબદારી બધું સહન કરવું પડે, મારા માથે હોય બધું ચલાવવાનું. માટે હું ને પપ્પા અનામત આંદોલનની 25 ઓગસ્ટ દરમિયાન રેલી હતી તો જવાનું હતું, નક્કી જ હતું જવાનું. બટ પપ્પાને બહાર ગામડે જવાનું થયું એટલે પછી એ ગામડે ગયા હતા, નતા ગયા. બાકી ચર્ચા તો આમ તો થતી હતી કે આ અન્યાય જ છે અને એક પ્રકારનું કે પાટીદારોને અનામત મળતા ના મળતા. અત્યારે હાલ એનું અમે બેઠી જ રહ્યા છે. મેં 12th સાયન્સ અત્યારે એક્ઝામ આપી 12th સાયન્સની, તો અત્યારે હજુ એડમિશનની પ્રોસેસની ચાલુ નથી. પ્લસ આપણાને ખાલી કીધું હતું કે 10% અનામત મળી એનો અમલ ફોર્મ ભરાયા બધું કરાયું, પણ અમલ એનો થતો નહીં. બસ હું તો એ જ કહું છું, આ પાટીદારે અનામતનું આંદોલન છે એ ચાલુ જ રાખવું જોઈએ અને કરવું જોઈએ. આ શહીદોની શહીદી એડે ના જવી જોઈએ. બસ કાં તો અનામત મળવી જોઈએ, કાં તો અનામત નીકળી જવી જોઈએ. આ સમાજ માટે જે શહીદોએ શહીદી વરી છે એને મને દુઃખ બી છે. મેં એક સાથે મારા પપ્પા અને ભાઈ બંને ખોયા છે. મને દુઃખ બી છે અને સાથે ગર્વ બી છે કે પાટીદાર સમાજ માટે એમને બલિદાન આપ્યું છે. તો તમે પણ બધા એક ક્યાંક ને ક્યાંક સમાજમાં ભાગલા પડી રહ્યા છે તો આવું ન થવું જોઈએ અને બધા ભેગા મળીને એકજૂટ બનો અને પાટીદારનું આ અનામત આંદોલન ચાલુ જ રાખો. તેમ મને તો ખૂબ જ ગર્વ છે કે હું પાટીદાર છું એક અને એક શહીદની છોકરી છું. એમ ગર્વની લાગણી પણ અનુભવું છું કે મારા પિતા અને ભાઈએ સમાજ માટે બલિદાન આપ્યું છે, એમની હું દીકરી છું. તો એમને તમારે શહીદી એડે ન જાય શહીદોની, એ માટે એકજૂટ થઈ આંદોલન ચલાવું. આ તો એ અનામત લો અથવા તો અનામત રદ કરાવો, પણ આ અન્યાય તો હવે ભવિષ્યમાં જે છોકરા આવે એ લોકોને આ અન્યાય તો નાશ થવો જોઈએ. આ શહાદ થયા પછી સમાજનો સંયુક્ત પુલ છે. એમ તો સમાજના દરેક જગ્યાએથી, આખા ગુજરાતમાંથી, પાટીદાર સમાજના દરેક ગામમાંથી, દરેક જગ્યાએથી, ખૂણા ખૂણામાંથી બધા આવ્યા છે. પાટીદારના આગેવાનો આશ્વાસન આપ્યું છે, એમ બી કીધું છે કે અમે તમારી સાથે જ છીએ અને અમને બી ગર્વ છે કે અમારો સમાજ એમ એક જ છે. અત્યારે આપણે નિમેશભાઈ પટેલના ઘરે આવ્યા છીએ તો ચાલો મળીએ એમના પરિવારને. નિમેશભાઈ મારા ઘરવાળા છે. એમને પાટીદાર આંદોલનમાં જે શહીદ થયા એ અમને ગર્વ છે, પણ અમારા કુટુંબીજનો માટે દુઃખી છીએ. અમે સમાજે અમારા માટે ઘણું કર્યું પાટીદારોએ, પણ અમને થોડું દુઃખ તો થાય છે જ. પાટીદારો હવે બધા એક થાય અને સારું શહીદો માટે કંઈક કરે એવી અમારી આશા છે. તમે અમારા ઘરનો એક વડીલ તો ગુમાવ્યો છે, ભગવાનને ગમ્યું ખરું, પણ આ બધી લડાઈની અંદર એક સમાજ એકજૂટીને અનામત અપાવે તો ઘણું સારું કે એમની શહીદી, આ જેટલા શહીદ થયા છે એટલાની શહીદી એળે ના જાય. એ જ કે બધા એક થઈ અને કામ કરશો તો જ અનામત મળશે, બાકી તો અનામત મળશે જ નહીં. બધા પોતપોતાની રીતે અલગ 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 થશે તો ક્યાંય મેળ નહીં પડે. અત્યારે આપણે મહેસાણામાં નિશિષભાઈ પટેલના ઘરે આવ્યા છીએ અને એમના મમ્મી પપ્પાને મળીશું. અહીંથી દૂધ લેવા માટે નીકળ્યો તો અહીંયા 5 મિનિટ જ થઈ અને ફોન આવ્યો કે તમારા નિશિદને ગોળી વાગી. મેં કીધું હશે સામાન્ય કંઈક થયું હશે. અમે ત્યાં ગયા પછી એટલે તો ખ્યાલ આવ્યો કે આ રીતનું આ લોકોએ છેક હૃદય પર એને ગોળી મારી છે. અને જે 4 છોકરા હતા ચારે 4 ને મારવાના ઈરાદે 4 લોકો મારેલી છે ગોળી.
જે આ થયું એ બહુ ખોટું થયું છે કે આના પાછળ કઈક પ્લે થવું જોઈએ, કાયદેસરના પગલા ભરવા જોઈએ. એમ કેટલીક અમુક કોઈ નાના મોટી સહાયો કરી જાય છે, કોઈ 10,000 કઈ 25,000 કોઈ 50,000 એમ કરીને 8-1 લાખ રૂપિયા જેવું સહાય આપીએ છીએ. અમે અમારા છોકરા પાછળ એ બધું ખર્ચ કરી નાખ્યું, કોઈ વિધિ વિધાન કરાવીને બધું એની આત્માને શાંતિ માટે. સમાજે બધા એક સંગઠન થઈ અને એની પાછળ આ અનામતનું લેવી જ જોઈએ અને એનું પેલું એ કરવું જ જોઈએ. અત્યારે આપણે શહીદ મયુરભાઈ ના ઘરે આવ્યા છીએ, તો ચાલો મળીએ એમના પરિવાર ને. કહ્યું કે પાટીદાર સમાજ માટે જે બલિદાન આપ્યું છે ને એ પાટીદાર ના ઇતિહાસ નો અમલ લખાય છે અને એ અમલ થઈ ગયો કહેવાય. કારણ કે જેને સમાજ માટે ભોગ આપ્યો એ હંમેશા ઈશ્વરના ચોપડે પૂજાય છે. એટલે એ તરવી વન હતો અને અમને ખાતરી હતી કે આ અમારો બાળક અમારા કુટુંબ માટે એક સહી થઈ જશે એ પણ અમને ખ્યાલ નહોતી. કેમ એનું તરવી જીવન એવું હતું, એ ખોટું સહન કરી શકતો જ નહોતો કે આપણે કંઈક સમાજ માટે કરી શકીએ અને એમાં આ પાટીદાર અન્નમંડળનો ઉપયોગ અને એનો તરવી જીવન હતું. એટલે તે અમદાવાદ જે જીએમસી ગ્રાઉન્ડ ઉપર જે જોયું એ વખતે આખા ગ્રાઉન્ડની મુખ્ય જે વ્યાસપીઠ હતી એનું હેન્ડલિંગ એના હાથમાં હતું. મારે સંદેશ આપ્યો છે કે આ જે 14 યુવાનો સહી થયા એના બદલામાં અનામત લેવું લેવું અને લેવું એમાં કોઈ પાછળ ફાળી કરવાની નથી. સરકાર ભલે જાય પણ અનામત લીધા સિવાય અમે એને છોડવાના નથી, નથી ને નથી. સમાજે બનતી મદદ અમને કરી છે એમાં અમારે સમાજનો અભાવ માનવો પડે છે. અમે પાટીદારના સમાજના અગ્નિઓને વડીલોને એ આજ્ઞા આપવામાં આવી છે કે આપણા આ નવજવાન યુવાનો 14 પાટીદાર અન્નમંડળે સહી થઈ આવ્યા છે અને એ આજે આપણે જોઈએ પરિસ્થિતિમાં તો આજે આપણા નવજવાનો જે ઉચ્ચ કક્ષા સુધી ભણેલા છે પણ એમને નોકરી માટેની અત્યારે ફોફોર્મ આવવા પડે છે અને જેથી કરીને આપણે આ અન્નમંડળને ઉભું કરવું પડ્યું છે અને સરકારને એ અન્નમંડળ માટે જ આપણે એક ઘર ભેગી કરવી છે અને આપણા જે નવજુવાનો ભણી ભણી તૈયાર થાય છે એમને 20% અનામત આપવી જોઈએ અને એ લોકોને એમના જીવનમાં એક પ્રેરણા મળે કે આ પ્રમાણે જ આપણે જો ભણી ભણી તૈયાર થઈએ તો એમને નોકરી અને એમને વ્યવસાય અને એમનું કુટુંબનું ગુજરાન સારી રીતે ચાલી શકે. મારા સમાજના અગ્રણીઓ અને શ્રેષ્ઠોની કહેવાનું એ છે કે આપણા નવયુવાને આ જે કાર્ય ઉપાડ્યું છે એ કાર્યને આપણે તન મન ધનથી ટેકો જાહેર કરવો જોઈએ અને જ્યારે જરૂર પડે ત્યારે આપણે વડીલોએ અને અગ્રણીઓએ તેમાં જઈને હુમાઈ દેવું જોઈએ. જય સરદાર. મિત્રો, ઘરે આ આંદોલનની અંદર શહીદ પરિવારના વડીલો, માતા, બહેન, દાદા, દાદી, રાજકીય પક્ષ ગમે તે હોય એની સાથે લેવા દેવા નથી, પણ સમાજની આ લડત, ભાવી પેઢી માટેની લડત હજી પણ યથાવત રાખવા માટેનો સંદેશ આ સમાજને આપે છે કે જ્યાં સુધી આ સમાજને ન્યાય ન મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખજો. આવા જો સંદેશો આપતો હોય મિત્રો તો આપણે બધા એક સંપ થઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલી, લેવા કડવા ભૂલી અને આ લડત ચાલુ રાખવી પડે. હું આપણા જૂનાગઢથી જે પાસ્ટ ટીમમાંથી અમિતભાઈ પટેલ પધાર્યા છે એમને વિનંતી કરું કે આ સભાને સંબોધશે અમિતભાઈ પટેલ. થોડી એન્ટ્રી ખાલી રાખજો. રાજકોટમાં પધારેલા સૌ મારા પાટીદાર સમાજના સાવજોને લાખ લાખ વંદન છે. અહીં મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત પાટીદાર અનામત આંદોલન સમિતિની પૂરી ટીમ અને રાજકોટની પાટીદાર અનામત આંદોલન સમિતિને જે આજનો કાર્યક્રમ કર્યો છે એને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો. છેલ્લા 2.5 વર્ષથી જે પાટીદાર સમાજની લડાઈ લડવા માટે નીકળ્યા
અને સમાજના હિત અને સમાજના ભવિષ્યની લડાઈ લઈ જે હાર્દિક પટેલની આગેવાનીમાં આપણે બધા એક મંચ ઉપર આવીને આ સરકારની સામે લડત લડવા માટે નીકળ્યા છીએ. હવે આ યુદ્ધનું પરિણામ મેળવવાનો સમય આવી ગયો છે અને એ સમયમાં જો તમારા મતનો ઉપયોગ તમારે ક્યાં કરવાનો છે એ આ પાટીદાર સમાજને કહેવાની જરૂર નથી. આ શ્યાણો અને હોશિયાર સમાજ છે કે જે ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમાજના 14 નવયુવાનોને ગોળીઓથી વીંધી દીધા હોય, જેની મા બેન દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને જાહેરમાં મારવામાં આવી હોય અને જેની ઉપર ગાડીઓનો વરસાદ કરવામાં આવ્યો હોય એવા ભારતીય જનતા પાર્ટીને જળમૂળમાંથી ઉખેડી દઈશું, ઉખેડી દઈશું, ઉખેડી દઈશું. એ સંકલ્પ તમારે ને મારે કરવો પડશે. અને છાતી ઠોકીને કહીએ છીએ કે પાણી વગરના રૂપાણીને રાજકોટમાંથી હરાવશો. આ રૂપાણીને એક ન્યાયથી હરાવ્યો એટલે આખું ગુજરાત પાટીદાર સમાજ જીતી ગયું. અને જનરલ ડાયર જેવો અમિત શાહ 182 વિધાનસભાની સીટમાં અમિત શાહ ઇલેક્શન લડી રહ્યો છે એટલે છાતી ઠોકીને કહીએ છીએ કે પાટીદાર સમાજની ઉપર ગોળીઓનો વરસાદ કરવાવાળો, પાટીદાર સમાજની મા બેન દીકરીને ગાળો દેવાવાળો આ જનરલ ડાયરને જળમૂળમાંથી ઉખેડીને ફેંકી દેવો છે, ફેંકી દેવો ને ફેંકી દેવો. વાત એ સમાજના અસ્તિત્વની છે, વાત એ સમાજના ભવિષ્યની છે, વાત એ સમાજના સલામતીની છે. અને જો હવે આપણે ન સમજા તો આવનારા 50 વર્ષ આ સમાજની આગેવાની લેવા કોઈ તૈયાર નહીં થાય. વાત હું એટલા માટે કરું છું કે આજ પાટીદાર સમાજના મોભી કેશુભાઈ પટેલનું રાજકીય મર્ડર આ અમિત શાહે અને વિજય રૂપાણીએ કર્યું હતું અને એનો બદલો લેવાનો સમય આવી ગયો છે. આજ પાટીદાર સમાજના મોભી સૌજીભાઈ કોરાટનું રાજકીય મર્ડર આ રાજકીય નેતાઓ અને આ બાગડ બિલ્લાઓએ લીધું હતું અને એ પાટીદાર સમાજ ક્યારે ભૂલી ના શકે. અને પાટીદાર સમાજ 26 તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં 25 લાખ પાટીદારો ભેગા થયા હતા અને આ જે મિની જીએમડીસી ગ્રાઉન્ડ એ રાજકોટમાં 5 લાખ પાટીદારોએ ભેગું કરી દીધું છે. અને હવે તમે તમારી માનું ધાવણ પીધું હોય તો અહીંથી કહીએ છીએ કે પટલાણીની પેટે જેલમાં છીએ અને પટલાણીનું ધાવણ દાવ્યા છીએ કે તમારામાં તાકાત હોય તો પૂરી રિઝર્વ બેંક ખાલી કરી નાખો. હવે આ સ્ટેજ ઉપર હીરા વહેતા છે, જે વેચાવાના હતા એ વેચાઈ ગયા, જે ખરીદાવાના હતા એ ખરીદાઈ ગયા. પણ અહીંયા બેઠેલા છાશને રોટલો ખાઈ લેશે પણ હરામી બાગર બિલ્લાઓના પૈસાથી નહીં વેચાય, નહીં વેચાય ને નહીં વેચાય. આ રાજકોટના હેમાંગ પટેલને બ્રિજેશ પટેલને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લો કે આવડી મહેનત કરીને આ મિની જીએમડીસી ગ્રાઉન્ડ ઉભું કરી દીધું અને અહીંયા હું રાજકોટ પહોંચવાનો હતો, 1 કલાક હાલીને આવ્યો ત્યારે એ પહોંચવા દીધો. ગોંડલ ચોકડીએથી ગાડીને અંદર એન્ટ્રી નથી કરવા દેતા. હવે તમારામાં તાકાત હોય તો 9 તારીખે 10 વાગ્યા સુધીમાં આ પાટીદાર સમાજ ભડાકા દેવાનો છે. દેશો કે નહીં દો, ચાહે કોઈ પણ સરકાર હોય પણ પાટીદાર સમાજ કે હિત મેં જો બાત કરેગા વહી ગુજરાત મેં રાજ કરેગા. અને આપણે એવા સરદારના વંશજો છીએ કે જે સરદારે આ ભારત રાષ્ટ્રનું નિર્માણ, આ અખંડ ભારતનું નિર્માણ કર્યું અને એવા
સરદાર ને યાદ કરતા મને કહેવાનું મન થાય કે વીર વલ્લભ તલેવી નવો સિરે નમો સરદાર, એ આઝાદી આપી ગયો એ બાપ કણબી નો કુમાર. અને એવા અમા ઉમા કુરલ્લા સંતાનો છીએ કે ચતુરાઈ થી ચિત્રેલ ચાકડા તારે પાર ને બાંધ્યા, અને જો અમારી એકતા ને સંગઠન માં ઉણપ રહેતી હોય ને તો રંગ પુરજે માં ઉમા ખોડલાય. એવા માં ઉમા ખોડલના સંતાનો આજે એક મંચ ઉપર ભેગા થયા છે. અને હજી આ લોકો છેલ્લા 10 થી 12 દિવસમાં ક્યાંક ને ક્યાંક લેવા પટેલ કડવા પટેલ વાદ ઉભો કરશે, ક્યાંક ને ક્યાંક જાતિવાદ ઉભો કરશે, ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસલમાન નો વાદ ઉભો કરશે. પણ અમે પટેલ ના પેટે જૈનમાં છીએ. અમે કદાચ કોળી સમાજ નો ભાઈ હોય, અમે કદાચ ઠાકોર સમાજ નો ભાઈ હોય, કદાચ દલિત સમાજ નો ભાઈ હોય, કદાચ આહિર સમાજ નો ભાઈ હોય, કોઈ પણ સમાજ નો ભાઈ અમે ભાઈચારાની ભાવનાઓથી જીવવા વાળો પાટીદાર સમાજ છે. અને આ સમાજ ક્યારે કોઈ પણ સમાજ નો વિરોધ ના કરી શકે. આ સમાજ એ દરેક સમાજ ને ભાઈચારાની ભાવનાઓથી જીવવા વાળો છે. અને આવનારા દિવસોમાં 1 કરોડ અને 75 લાખ પાટીદારો છીએ. અને છાતી ઠોકીને કહીએ છીએ કે ગુજરાતમાં કોઈ પણ સરકાર બને પણ પાટીદાર સમાજ દરેક સમાજને સાથે રાખીને ન્યાય અપાવશે. અને હવે રસ્તા ઉપર જો કોઈએ એક પણ જાતનો અન્યાય કરવાનો પ્રયત્ન કર્યો તો કોઈ પણ રાજકીય નેતાની ખેર નથી, ચાહે કોઈ પણ પાર્ટીનો રાજકીય નેતા હોય. બસ બીજું વિશેષ નથી કહેતો, પણ તમે તમારું જમીરને ઉજાગર કરજો, તમે તમારી શક્તિને ઉજાગર કરજો. અને જરાય સંકોચ કરતા નહી, આપણે સાવજના બચ્ચા છીએ ને સિંહણના બચ્ચા છીએ. કોઈના બાપની તાકાત નથી કે આપણી સામે આંગળી ચીંધી શકે. બસ બીજું વિશેષ નથી કહેતો, પણ ઈંટનો જવાબ પથ્થરથી આપજો. અને એક ભાઈ હમણાં બોલ્યો તો અમરેલીમાં કે 9:30 થાય ત્યાં ભડાકા દેવા છે, 18 તારીખ આવવા દે, તને ભડાકે ન દઈ દે તો પટેલના પેટના ન કહેવાય. બસ એ જ આપ બધાએ મને શાંતિથી સાંભળ્યું એ બદલ આપના ચરણોમાં લાખ લાખ વંદન કરું છું. અને 9 તારીખે પરિણામ અને પરિણામની ચિંતા કરજો. 22 વર્ષનો હાર્દિક પટેલ ઉપર રાજદ્રોહ લાગ્યો છે, 18 તારીખે એને ફાંસીએ ચડાવવો છે. રાજદ્રોહમાં ગુનો શું છે ખબર છે? ફાંસીની સજા. એટલે મારો 24 વર્ષનો મારો ભાઈ ને તમારો ભાઈ એ તમારા ને મારા માટે લડીએ છીએ. એટલે જયારે 8 તારીખે રાતે સુવો ને ત્યારે દિલ ઉપર હાથ રાખીને એક વખત હાર્દિકનો વિચાર કરજો. બીજું વિશેષ નથી કહેવું. અસ્તુ ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય સરદાર, જય પાટીદાર. આભાર અમિતભાઈ, જો અમને જુસ્સા સાથે સમાજને વાત રજૂ કરી. અનામત શા માટે? અનામત શા માટે? આ સરકાર તો એમ કે છે કે પાટીદાર સમાજ સુખી ને સમૃદ્ધ સમાજ છે. આપણે 2-3 પ્રશ્નો લઈ લઈએ. આમાં 25 વીઘા જમીન હોય ઊંચી આંગળી કરો તો આ નાનો જવાબ દેજો. આ કેમેરા મીડિયા મિત્રો કેમેરા ફેરવજો એટલે ખબર પડે હા કે ના. અચ્છા, 2 પેટી હાલે એવો ધંધો હોય ઊંચી આંગળી કરો તો નહી. સારું, આમાં ઉદ્યોગપતિ હોય ઊંચી આંગળી કરો તો કોઈ નહી. મહિને 30,000 કમાતા હોય ઊંચી આંગળી કરો તો કોઈ નહી. સારું, દેણું ન હોય ઊંચી આંગળી કરો તો દેણું ન હોય. આમ જ થાકી ગયા ઊંચા આંગળા ઝડપથી કરી કરીને. તમારી પાસે જમીન નથી, તમે 30,000 કમાતા નથી, 2 પેટી હાલે એવો ધંધો નથી, તમે ઉદ્યોગપતિ નથી, તમારી પાસે માથે દેણું છે. અમે ક્યાં સમૃદ્ધ છે? મારે આ સરકારને આ રાજકીય પક્ષોને કહેવું છે કે પાટીદાર સમાજે ગુજરાતની અંદર ઊંચી ના પાછી ના વ્યાજે શીશી લઈ ગુજરાતના અન્ય જ્ઞાન
जन्म थयो पण एमे तमने विकास आप्यो तो हाजो आवरो पण तमे गांडो करी नाख्यो। मित्रों हवे अनामतना राजस्थान थी जे गुर्जर आंदोलन चलावे अनामतनी परिभाषा शू कई रीते मिली सके ए समजावा माटे अने शू उपयोग में आवे ए समजावा माटे आपणी वच्चे हिम्मतसिंह गुर्जर से तो हिम्मतसिंह गुर्जर ने विनंती करू के आपनो वक्तव्य रजू करे। हिम्मतसिंह गुर्जर जय सरदार। मंच पे उपस्थित सभी अतिथिगण और पास के सभी नेतागण और मेरे सामने लाखों की संख्या पे उपस्थित पाटीदार बंधुओं, भाइयों बहनों ज्यादा प्रसिद्ध है आपके यहां। बहुत से लोग अभी पिछले दिनों जब चुनाव की घोषणा हुई और चुनाव की घोषणा के बाद आप लोगों से कांग्रेस ने बात की और कांग्रेस ने, क्योंकि देश में दो बड़ी पार्टी है भाजपा और कांग्रेस, आपकी दो साल से भाजपा वाले नहीं सुन रहे थे, आपके साथ अत्याचार किए, आपके साथ आपका अपमान किया और जब कांग्रेस ने आपकी बात सुनी तो जेटली और केतली, जानते हो जेटली और केतली, दोनों ने घोषणा करी कि 50% से ऊपर आरक्षण नहीं दिया जा सकता। क्यों भाई, गुजरात में एक साल पहले आपने ईबीसी लागू किया 10%, क्या वो 50 से ऊपर नहीं था, ठाक नहीं था? तो 50 से ऊपर और फिर आपके आपकी जो भाषा में फटा स्पीकर जिसको कहते हैं नितिन भाई, उन्होंने प्रेस कॉन्फ्रेंस करके कहा कि 50% से ऊपर मांगने वाले मूर्ख हैं और देने वाले भी मूर्ख हैं। अरे भाई दिया कहां है, अभी दिया थोड़ी है, अभी वायदा किया है कांग्रेस ने और वायदा तभी पूरा होगा तब आप उसको जिताओगे और शासन में लाओगे। जब उन्होंने कहा कि 50% से ऊपर मांगने वाले मूर्ख हैं और देने वाले मूर्ख हैं, तो क्या आप मूर्ख की श्रेणी में आओगे? नहीं। और इनको मूर्खता का जवाब देना चाहिए कि नहीं देना चाहिए? तो सभी आपको पता है कि इन्होंने एक इतना छोटा स्टेटमेंट दिया कि इन्होंने कहा कि मूर्ख हैं। भाई आपने एक साल पहले लागू किया तो सबसे बड़े मूर्ख तो आप थे जो जिसने ईबीसी का 10% लागू किया और उसके बाद आप कह रहे हो कि मूर्ख हैं, तो मूर्ख का भेद मूर्ख ही जाने, उसको पता है कि मैं खुद ही मूर्ख हूं। राजस्थान में ईबीसी का 14% लागू किया, वो भी 50 से ऊपर था, वहां भी भाजपा की सरकार थी। तो अब मूर्खता का परिभाषा ये क्या दे सकते हैं? कहीं भी संविधान में, मैं आपको बताऊं, राजस्थान में 10 साल से हम आंदोलन कर रहे हैं और 72 लोग, महेंद्र जी पाटीदार कह रहे थे कि यूपी में एमपी में पाटीदारों के साथ अन्याय हुआ, गुजरात में अन्याय हुआ। अरे भाई हम भी तो आपके ही हैं, हमें क्यों भूल रहे हो गुजरात राजस्थान को? राजस्थान में 72 लोगों को इन्हीं भाजपा की सरकार ने गोली मारी थी और हम लगातार 10 साल से इनके सामने खड़े हैं। और आज राजस्थान में, क्योंकि मुझे आना था राजकोट, आज सरकार से हमारी बात थी, राजस्थान सरकार से, अब यहां राजस्थान में आके ये कहते हैं भाजपा वाले 50 से ऊपर नहीं दे सकते, गुजरात में 50 से ऊपर आरक्षण लागू नहीं हो सकता,
राजस्थान में यही भाजपा वाले कहते हैं 50 से ऊपर दे सकते हैं, संविधान में उल्लेख है कर सकते हैं, तो यहां आपकी नानी मर जाती है क्या? आप वहां घोषणा क्यों करते हो? आप वहां तो करते हो 50 से ऊपर की बात, संविधान की बात, और राजस्थान के अलावा गुजरात में क्योंकि चुनाव है यहां 50 से ऊपर नहीं दे सकते। भाई आप संविधान, मैं आपके माध्यम से मैं इन्हीं भाजपा वालों को एक चुनौती देता हूं कि आप लाइव डिबेट करें। मैं मीडिया के माध्यम से कहना चाहता हूं कि आप लाइव डिबेट करें और लाइव डिबेट में ये कहें कि संविधान की कौन सी धारा में 50 से ऊपर आरक्षण नहीं दिया जा सकता, कौन सी धारा में लिखा हुआ है बताइए। आप कहीं भी पूरे संविधान में पढ़ लीजिए, आपके तीन जजमेंट आए, बालाजी का जजमेंट आया 62 में, उसने कहा कि 50% से ऊपर क्योंकि ओबीसी का लागू था, ओबीसी की ये मंडल कमीशन की रिपोर्ट लागू थी, तो मंडल कमीषन की रिपोर्ट को रोकने के लिए षड्यंत्र रचा गया, पिछड़ों को अधिकार नहीं लेने के लिए एक षड्यंत्र रचा, और सुप्रीम कोर्ट के जज बालाजी ने यह कहा कि 50% से ऊपर आरक्षण लागू नहीं हो सकता, जबकि मंडल कमीशन की रिपोर्ट लागू नहीं हुई थी। उसके बाद जब मंडल कमीशन लागू किया बीपी सिंह ने 84 में आपके यहां लागू हुआ, उसके बाद जब उन्होंने मंडल कमीशन लागू किया तो इंदिरा साहनी का जो फैसला है, 9 जजों का जो जजमेंट है, उसमें कहा गया कि 50% से ऊपर आप रिजर्वेशन दे सकते हो किसी स्टेट की विशेष परिस्थिति होगी तो, यानी आपका सर्वे आपके मापदंड के अनुसार होगा तो आप दे सकते हैं। एम नागराज का जो फैसला था वो प्रमोशन पे रिजर्वेशन था, लेकिन ये भाजपा वाले और ये आरएसएस वाले, क्योंकि आपको एक बात और बताऊं, आरएसएस और भाजपा दोनों आरक्षण के विरोधी हैं। बिहार के चुनाव में इन्होंने स्टेटमेंट दिया कि आरक्षण की समीक्षा होनी चाहिए। क्या आपने इसका सर्वे कर रखा है? आप आरएसएस वाले ये बोलते हो समीक्षा होनी चाहिए, तो आपने किसका सर्वे किया, किसको बाहर निकाला? तो ये भाजपा और आरएसएस, इसको जड़ मूल से उखाड़ना है। उखाड़ोगे कि नहीं उखाड़ोगे? क्योंकि ये आरक्षण विरोधी है, ये आरक्षण विरोधी है, और ये आरक्षण के विरोध में हमेशा आरक्षण के विरोध में रहे। कहीं भी पूरे हिंदुस्तान में देख लीजिए, मैं मीडिया के माध्यम से भी इनसे पूछना चाहूं, सवाल करना चाहूं भाजपा वालों से कि कौन से स्टेट में इन्होंने रिजर्वेशन लागू किया। अभी 18 राज्यों में है, ये अपने आप को कहते हैं 18 राज्यों में, तो कौन से स्टेट में इन्होंने रिजर्वेशन लागू किया? सभी जगह इन्होंने जातीय झगड़े फैलाए। राजस्थान में गुजरों से कहा कि तुम एसटी का मांग लो, हम तुम्हारे साथ हैं, और फिर एसटी का जब रिजर्वेशन का आंदोलन हुआ तो एसटी की जो जातियां थी मीणा समाज, उसको आगे कर दिया इन्होंने, वहां कह दिया कि आपके रिजर्वेशन को ये कर रहे हैं, क्योंकि इनका षड्यंत्र ये रहता है कि कोई मजबूत जाति देश में राज नहीं कर सके, एक नहीं हो सके। राजस्थान में गुजर अपने आप में पावरफुल है, मसल पावर आपको पता है, हमने जो दिखाया मसल पावर पूरे हिंदुस्तान में नहीं दिखा पाए कोई भी। उसके बाद में हरियाणा में जाटों के खिलाफ षड्यंत्र रचा, और जाट मजबूत जाति थी उसके खिलाफ षड्यंत्र रचा, 35 बिरादरी का नारा दिया, एक सैनी जो एमपी है उनको खड़ा कर दिया जाटों के खिलाफ, और आपस में उनको झगड़ा करवा दिया। गुजरात में आपने रिजर्वेशन मांगा, पहले तो कहा कि आप रिजर्वेशन खत्म कराओ, अरे भाई हमको दिया नहीं तो हम खत्म क्यों कराएंगे किसी का। आपके खिलाफ सभी ओबीसी की जातियों को खड़ा कर दिया, और ये इनका षड्यंत्र था। मैं हार्दिक भाई और हार्दिक भाई की टीम को धन्यवाद देना चाहूंगा कि ये आपस में वर्ग विग्रह करने वाले थे, लेकिन इसकी योजना आप पाटीदार समाज, क्योंकि आप सम्मानजनक समाज है, आप बड़े सम्मान के साथ सबको साथ लेके चलने वाले हैं, क्योंकि आपने हमेशा इस पूरे देश को एक रखा है। सरदार पटेल ने पूरे देश को एक रखा था, उसी सम्मान के साथ आपने सबके साथ झगड़ा नहीं होने दिया। मैं बहुत बहुत धन्यवाद देना चाहता हूं, जो वर्ग विग्रह होने वाला था उसको रोक दिया। अब ये हमेशा ये चाहते थे कि देश के टुकड़े हो, ये जातियां अलग अलग हो, ये जातियां अलग अलग मांगे। आपका पता है कि 1,20,00,000 आपकी आबादी है,
सबसे ज्यादा विधायक आपके बनते हैं, क्यों बनते हैं कि आपके मतदाता ज्यादा हैं, और ये घोषणा करते हैं टीवी पे डिबेट होती है कई बार, मुझसे भी पूछा जाता है कि गुजरात में तो पाटीदार बहुत आगे हैं। अरे भाई वोट है उनके तो वो आगे जीतेंगे ही जीतेंगे, आप कौन सा एहसान कर रहे हो उनके ऊपर। तो दोस्तों आपको ये लड़ाना चाहते थे, आप एकजुट होके पूरे समाज के साथ और इनको जड़ मूल से उखाड़ना है और कमल को हमेशा हमेशा के लिए दफनाना है। दफनाना समझते हो, गड्ढा खोद के गाड़ना है इनको, ये दोबारा खड़े नहीं हो, क्योंकि 22 साल तक आपके साथ इन्होंने अन्याय किया है। अभी विकास की बात चल रही है तो विकास के पापा कल परसों पसीना पूछ रहे थे, बड़े तगड़े परेशान थे, आपने देखा होगा सोशल मीडिया पे भी चल रहा था, और विकास के पापा पागल हो गए, अब खुद भी पागल होने वाला है। आपके खिलाफ एक स्टेटमेंट आया, किसी ने ट्वीट कर दिया कि चाय बेच भाई तू तो चाय बेच। अब आपने खुद नहीं तो कहा कि मैं चाय बेचता हूं, मैं वहां हिमालय में तपस्या करता था, मैं वडनगर में मैंने ये किया, मैं स्वामीनारायण मंदिर में काम करता था, मैं दिल्ली में करता था, कभी कैलाश पर्वत पे जाके बोलते हैं मैं यहां आया मानसरोवर आया। अरे भाई शक्तिमान है क्या तू, ये तो बता दे तेरे पास इतनी शक्तियां आई कहां से, तू क्या क्या करता था, और फिर कोई कह दे कि तूने ये किया तो फिर कहता है मेरा अपमान कर दिया, गुजरात के बेटे का अपमान कर दिया। इजराइल जाके इन्होंने यहूदी जो बॉम्बे में जो आतंकवादी हमला हुआ था वहां एक इजराइल परिवार मारा गया था, और इजराइल जाके यहूदी परिवार का एक बच्चा था उसके साथ सेल्फी लेके, और इसने ट्वीट किया मोदी जी ने कि मैं इजराइल परिवार के यहूदियों से मिला। भाई गुजरात में पाटीदारों के 14 लोगों को मार दिया, 14 नौजवानों को मार दिया, और माताओं बहनों का अपमान किया, वो अपमान नहीं था क्या, वो अपमान नहीं गिना जाएगा। आपको चाय बेचने की कह दी तो आप अपमान हो गए आपका, और हमारे साथ आप अन्याय से अन्याय करोगे, गोली मारोगे, आपकी पुलिस अंदर घुस के आपके सोसाइटी में घुस के आपके साथ बदतमीजी करेगी, वो अपमान नहीं है, क्योंकि ये खुद ऐसा काम करते हैं, और खुद ये क्योंकि ये अपने आप को बड़ा सम्मानजनक मानते हैं। क्या आपका सम्मान नहीं है, पाटीदार हमेशा सम्मानपूर्वक रहा है और सम्मानपूर्वक जीना जानता है, इसीलिए आप लोगों के खिलाफ ये हमेशा षड्यंत्र रच रहे हैं, और इस षड्यंत्र का जवाब आप कैसे दोगे, क्योंकि आज के तारीख में प्रजातंत्र में आप वोट का अधिकार है जिसके पास, और वोट का अधिकार का वोट को सही तरीके से उपयोग करोगे तो आप इनके साथ लड़ सकते हो। आप कितने आंदोलन कर लो, लास्ट में आप मांगने किसके पास जाओगे, इन्हीं के पास जाओगे। तो आप उसको चुनिए जो आपके पक्ष में हो, और रूपाणी जी को पानी से पतला कर दीजिए, यहां पानी से पतला, और ये करोगे तभी आपके साथ न्याय होगा। हमने घोषणा कर दी है राजस्थान में कि हम भाजपा का बहिष्कार करेंगे, आज की घोषणा है, गुजर समाज ने ये घोषणा कर दी राजस्थान में बहिष्कार करेंगे, और हम गुजरात में पूरी टीम के साथ हम आपके बीच में आएंगे, और जो हमारे साथ धोखा किया है वो आपके साथ धोखा नहीं हो, आपके साथ कंधे से कंधा लड़ा के लड़ेंगे, आपके साथ जीने मरने में साथ देंगे। इसी शब्दों के साथ जय सरदार जय पाटीदार। मित्रों हिम्मत सिंह जे अनामत बाबे जे चर्चा करी बदल हिम्मत सिंह नो आभार। समय घणो ओछो छे, रात नानी ने वेह जाजा। अपने त्या मोरबीना कन्विनर एवा मनोजभाई पनारा अत्रे उपस्थित छे, एने विनंती करू के समय ने अनुरूप टूंकमां एमनु वक्तव्य रजू करे। मनोजभाई पनारा। जय सरदार। आटली सरदार ने जय बोलशो ने धीरे थी तो पाड़ोशी खाटी साइज गटर में नाख दी से तमने नहीं दिए। कचकचावीन बोलो, जोर थी बोलो तो अनामत मळे, बाकी शक्यता ओछी छे। ताकत बताई पड़से, बे हाथ ऊंचा करीने जय सरदार। एला आम नहीं, आम तो 9 तारीख है, आम मुठ्ठी वाड़ीने जय सरदार। दोस्तों आज राजकोट ना आंगणे घणा दिवस पछी
एक मोटू सम्मेलन न भूतो न भविष्य राजकोट पास की टीमें करी बतायू छे। ब्रिजेश अने हेमांग अने बाकी ना मित्रों जे आजे राजकोट नी अंदर महाक्रांति नु आयोजन करी मात्र पाटीदार समाज नहीं राजकोट नो तमाम समाज जे आ सरकार थी पीड़ाय छे, जे आ सरकार नी खोटी नीतियों नो भोग बनेलो छे एवो तमाम समाज अने तमाम समाज ना आगेवानो ने एकत्रित करी अने आजे जे पाटीदार अने राजकोट नी एकता बताई छे ए बदल राजकोट नी टीम ने सैल्यूट छे। मित्रों दोस्तों घणा बधा वक्ताए घणी बधी वात करी छे। आज सवार थी हार्दिक पटेल नो ठेठ माड़िया तालुकाना खाखरची गाम थी किसान सभा शुरू करीने आजे राजकोट खाते पधारे छे। लगभग 40-45 गामडाओनी वच्चे थई अने लगभग 10-15 मिनिट में ज हार्दिक पटेल आपणी वच्चे पधारवाना छे त्यारे मारे तमने थोड़ी वातो करवी छे। मित्रों छेल्ला 8 वर्षथी पाटीदार समाज नुं आंदोलन चाली रह्युं छे। आ आंदोलन नी अंदर अनेक प्रकारना चढ़ाव अने उतार आव्या छे। आपणा 14 युवानो शहीद थया छे, हजारो युवानोने जेल थई छे अने पाटीदार समाज मात्र पोतानी वात लईने निकळ्यो तो बेसी जाओ मित्रों, वच्चे जे ऊभा छे बेसी जाओ। मित्रों मारे ए कहू छे के पाटीदार समाजे माग्युं तो शुं, पाटीदार समाजे शुं वात करी हती आ सरकार साथे? अहींया अन्य ज्ञातिना आगेवानो छे एटले मारे केवुं छे एमने के पाटीदार समाजे आ सरकार पासे शिक्षणनी व्यवस्था माग्युं हती के लाखो रूपियानी फी भरीने हवे पाटीदार समाज पोताना दीकरी दीकराने भणावी शके एम नथी? तो तमे एवी कंईक योजना करो, एवुं कंईक अनामत लावो के पाटीदारना दीकरा दीकरी भणी शके અને ભણ્યા પછી જે નોકરી નથી મળતી, રોજગાર નથી મળતો, એની તમે વ્યવસ્થા કરો। માત્ર રાજ્ય સરકાર પાસે બંધારણીય રીતે આ બે જ વાત માંગી હતી અને આ વાત દ્વારકાથી લઈને અંબાજી સુધી અને કચ્છથી લઈને વલસાડ સુધીના તમામ પાટીદાર સમાજે આ વાત કરી હતી એક સાથે મળીને। અને ત્યારે આ સરકારે આપણી સાથે શું કર્યું? આ વાતનું નિરાકરણ કરવાની જગ્યાએ પાટીદારો સમાજ ઉપર દમન કર્યું, પાટીદારોની હત્યા કરી અને આંદોલનને કચડવાનો પ્રયાસ કર્યો। અહીંયા બધી જ્ઞાતિના મિત્રો છે, મારે કેવું છે ખાસ કે મિત્રો 1 કરોડ 20 લાખ પાટીદાર ગુજરાતની અંદર રહેતો હોય અને પોતાના ભવિષ્યની વાત કરવા માટે આ સરકાર પાસે જતો હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચાડનારા પાટીદાર સમાજ છે। તન દીધું, મન દીધું, ધન દીધું, વોટ દીધા, નોટ દીધી, આ બધું જ પાટીદાર સમાજે છેલ્લા 22 વર્ષની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આપ્યું છે। અને આજે જે ફેકુજી ફેંકે છે ને વડાપ્રધાન, એને બેસાડનાર પણ આ પાટીદાર સમાજનું મોટું યોગદાન છે। અને એવા સમયે આ સરકાર પાસે માત્ર અમે અમારી વાત મૂકી અને જો એ સમાજની વાત સ્વીકારવાની જગ્યાએ આ લોકોએ અત્યાચાર કર્યો હોય તો જ્યારે નાના નાના સમાજો, નાની નાની જ્ઞાતિઓ, નાના નાના વર્ગો આવી કોઈ પોતાના સમાજની હિતની વાત લઈને જશે ત્યારે આ સરકાર એની સાથે શું નહીં કરે એનો વિચાર આ તમામ સમાજે કરવાનો જરૂર છે। મિત્રો હાર્દિક પટેલ અહીંયા જ આવવાના છે, ચિંતા કરો, માં બેસી જાઓ મિત્રો, હજી વાર છે, બીજા મિત્રો બધા આવી રહ્યા છે। હાર્દિક પટેલને 15-20 મિનિટ લાગવાની છે, તમે બધા બેસી જાઓ, એ સીધા સ્ટેજ ઉપર આવવાના છે, ચિંતા નહીં કરો। મિત્રો પાટીદાર સમાજ એ કોઈનું છીનાવવામાં માગતો નથી, પાટીદાર સમાજે હરમેશ આપવાની ભાવના રાખી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મિત્રો વારે વારે એક જ વાત કરે કે તમે ઓબીસી આરક્ષણ માગો, ઓબીસી આરક્ષણ માગો, ઓબીસી આરક્ષણ માગો, શું કામ? કે પાટીદાર સમાજ અને ઓબીસી સમાજને સામસામો કરીને પોતાના રાજકીય રોટલા શેકવા માગે છે। મને લાગે ગોપાલભાઈએ તમને કીધું હશે કે નરેન્દ્ર મોદી હંમેશા આમ કરતા હોય છે, એટલે વિભાજન કરો ને ભાગલા પાડો અને રાજ કરો। આ પ્રકારની માનસિકતા વાળી સરકાર હવે ગુજરાતમાં ચલાવી લેવામાં આવશે નહીં। મિત્રો જે સરકાર આવતા દિવસોની અંદર ખેડૂતની વાત કરે, વિદ્યાર્થીની વાત કરે, બહેનોની વાત કરે અને રોજગારની વાત કરે એ જ સરકાર ગુજરાતની અંદર રાજ કરવાની છે।
जो हमारे हितों की बात करेगी वही सरकार हम पे राज करेगी। मित्रों हजी वार छे। हेलो मित्रों गरीब शांति रखो। हेलो प्लीज હજી 20-25 મિનિટ લાગશે। તમે સુકા મુકાવડા થાવ છો પણ એલઈડી પાસે જે ભાઈ ઉભા છે ને કેસરી ટીશર્ટ વાળા એને એને વિનંતી કરું કે અહીંયા કોઈ ઠેકડા મારતા હોય તો પ્લીઝ બંધ રખાવો, એલઈડી માથે આવશે। જે કોઈ સ્વયંસેવકો છે અહીંયાથી નીચે ઉતારે પ્લીઝ। ભાઈ બધા નીચે બેસી જાઓ। મને લાગે છે કે આ બધા પોતાનું સ્થાન ગ્રહણ કરો। હજી એલઈડી માં પણ ઉભા છે, પ્લીઝ નીચે ઉતરી જાઓ। મિત્રો વાત કરતો હતો આ ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિની। મિત્રો હજી વાર છે કે આ ચાલુ રાખીને કે એ ચાલુ રાખો। મિત્રો દેશના વડાપ્રધાન હર હંમેશ ખોટું બોલે, ફેકમ ફેક કરે। એક દિવસ અમે પાનના ગલે બેઠા હતા, મારો મિત્ર મને કે ભાજપની 15 સીટો નહીં આવે મનોજભાઈ। અરે મેં તો હાવ રાખ હાવ રાખ હાવ, આટલી બધી ઓછી ન કર। એ કે દેશનો વડાપ્રધાન 150 ની વાત કરતો ને ખોટું બોલતો, તું આમ પ્રજા ખોટું ન બોલી શકું? જો ઈ આ બહુ સમજવાની વાત છે, માનસિકતા સમાજના લોકોની શું થતી જાય છે। એને એમ કે હું ફેંકીને મોત લઈ લઉં, પરંતુ સમાજની અંદર આની અવરી અસર પડે છે। જેનો રાજા ચોર હોય ને એની પ્રજા મહાચોર હોય, આ સમજવાની જરૂર છે। એટલું બધું ખોટું બોલે, એટલું બધું ખોટું બોલે કે તમે એની કલ્પના ન કરી શકો। હમણાં જાપાનના વડાપ્રધાનને અહીંયા બોલાવીને બુલેટ ટ્રેનની વાત કરી, પછી કોઈએ માહિતી માંગી કે બુલેટ ટ્રેનનો જે કરાર થયો છે જાપાનની કઈ કંપની સાથે થયો છે। બનાવે રોકે ભાવ, રોકે લે સ્પીડ કરે ઓર બહે।
મિત્રો, બધા સ્ટેજની કેપેસિટી હોય છે, પ્લીઝ સ્ટેજ ઉપરથી વધારાના માણસો નીચે ઉતરે. અને ઓડિયન્સમાં પણ વિનંતી કરું છું કે બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. મિત્રો, વ્યવસ્થામાં સહકાર આપો. સ્ટેજ ઉપર જે ઉભા છે મિત્રો, પ્લીઝ સ્ટેજ ઉપર થી નીચે ઉતરે. તમામ મિત્રોને વિનંતી છે, ઝડપ રાખશો, નીચે ઉતરો ઝડપથી. સ્ટેજ ઉપરથી ફટાફટ નીચે ઉતરો. જે વધારે લોકો છે, જે સ્વયંસેવકો છે, એ વ્યવસ્થામાં સહકાર આપે. સ્વયંસેવકો પણ નીચે ઉતરે. ચાલુ કરો મીડિયાના મિત્રોને. ભાઈ સાઉન્ડ ના ટેબલે જે ચડ્યા છે એ ફટાફટ નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ. અને ખાસ ખિસ્સા કાતરુંથી સાવધાન. હાર્દિકભાઈ સ્ટેજ ઉપર જયારે પધાર્યા છે ત્યારે મારીને તમારી ફરજ બને છે કે વ્યવસ્થામાં સહકાર આપે. પાછળ જે મિત્રો ઉભા છે એ તમામ મિત્રો નીચે ઉતરે. સ્ટેજની પણ કેપેસિટી હોય છે. મીડિયાના મિત્રોને કિશનભાઈ, મનીષભાઈ, સ્ટેજ વિનંતી. લાલભાઈ તમે બધા નીચે બેસો મંડો. પાછળથી જે યુવાનો ઉપર ચડ્યા છે નીચે આવતા જો, નીચે બેસીને જો. હાલો નીચે આવી જાઓ. થેન્ક યુ. સ્ટેજનો રસ્તો ખાલી કરી નાખો. પ્રકાશભાઈ, પ્રકાશભાઈ આમાં આમાં સહયોગ આપો અને નીચે બેસી જાઓ. ઉભારીઓમાં કોઈ નીચે બેસી જાઓ. બધા નીચે બેસી જાઓ. વનરાજભાઈ પાછળથી બધા નીચે બેસાડો. બધા નીચે બેસી જાઓ. મીડિયાના મિત્રોને વિનંતી. મિત્રો, વિધિવત સભાને શરૂ કરતા મિત્રો આ બધા પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. મીડિયાના મિત્રોને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. દોસ્તો, જય સરદાર, જય સરદાર, જય સરદાર. મિત્રો, અહીંયા 1 લાખ લોકો છે, પણ આ 50 લાખ લોકોને જો બતાવવું હોય ને તો મીડિયાના મિત્રો જરૂરી છે. એટલે મીડિયાને એનું કામ કરવા દો. આપણે શાંતિ રાખો. આપણે સભાને આગળ વધારતા મિત્રો, જ્યારે હાર્દિક પટેલ અને પાસની ટીમ છેલ્લા 2.5 વર્ષ થયા આ સમાજના હિત માટે, આ સમાજ માટે લડવા નીકળી છે, ત્યારે આ જુલમી સરકારે જે પ્રકારે અત્યાચાર કર્યો, જે પ્રકારે અન્યાય કર્યો અને જે પ્રકારે આપણી બેન દીકરીઓને ઘરમાં ઘૂસડીને માર માર્યો છે, એ કદી અત્યાચાર ભૂલવા જેવો નથી. મિત્રો, મિત્રો હાર્દિક પટેલ આવી ગયા છે એટલે મારે વધુ વાત નથી કરવી, પણ મારે 1-2 વાત ચોક્કસ કરવી છે કે જ્યારે આ ભાઈ આ ગુજરાતના સીએમ હતા ત્યારે શું કહેતા હતા કે 1200 રૂપિયા કપાસનો ભાવ એ મારું દિલ દાજે છે, હું વડાપ્રધાન હોઉં તો 1500 રૂપિયા ભાવ આપું. પરંતુ આપને ખબર નહોતી, બે મણ ના હતા. આપણને એમ કે મણના વાત કરે છે. ભાઈ શું કહેતા હતા કે હું દેશનો વડાપ્રધાન થાવ તો 1 માથાની સામે પાકિસ્તાનના 10 માથા લાવું. ભાઈ શું કહેતા હતા કે ભ્રષ્ટાચાર બંધ થઈ જશે. આજે 1 પણ કચેરી એવી નથી કે જેમાં પૈસા દીધા વગર કામ થતું હોય. તમે રોડ ઉપર નીકળો તો તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચારના હાટલા ખુલી ગયા છે. મિત્રો, મિત્રો વાતો કરે છે વિકાસની, વિકાસ વિકાસ વિકાસ. મિત્રો વિકાસની વાતો કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના મિત્રોને મારે કહેવું છે કે તમે વિકાસના અંદર 3 વસ્તુને જો તમે બાદ કરી નાખો, 3 વસ્તુ પર તમે બતાવવાનું બંધ કરી દો તો તમારી પાસે 4th નંબરનો વિકાસ નથી. તમે બરોડા એક્સપ્રેસ હાઈવે બંધ કરી દો
તમે અમદાવાદ થી કચ્છ નો હાઈવે બતાવવાનું બંધ કરી દો અને રિવર ફ્રન્ટ તમે બતાવવાનું બંધ કરી દો. આ ચોથી વસ્તુ આ લોકો પાસે બતાવવા જેવી નથી રહી. માત્ર ત્રણ વસ્તુના ફોટા પાડી અને વિકાસના મોડલની વાતો કરે છે. મિત્રો મિત્રો, ગામડાથી વિકાસ શરૂ થાય છે, ખેડૂતથી વિકાસ શરૂ થાય છે, નાના માણસોથી વિકાસની શરૂઆત થાય છે, નહીં કે રિવરફ્રન્ટથી. મિત્રો, રિવરફ્રન્ટ એ ગુજરાત કે દેશનો વિકાસ નથી. રિવરફ્રન્ટ કોને કામ આવે છે? રિવરફ્રન્ટ ઉપર શું થાય છે, શું ઉપયોગ છે? કે દુશ્મન દેશ પાકિસ્તાન હોય કે ચાઇના જેવા દેશના રાષ્ટ્રપતિ ને વડાપ્રધાનો ત્યાં હિંચકે હિંચવા આવે છે, બાકી રિવરફ્રન્ટનું કોઈ કામ નથી. એ હિંચકે હિંચવા માટે એવડો મોટો રિવરફ્રન્ટ બનાવ્યો છે અને વધુ વધુ અહીંયા બબલીન બબલા મળવા આવે છે. રિવરફ્રન્ટ ઉપર કરોડો રૂપિયા બબલીન બબલાને મળવા માટે અને દુશ્મન દેશના નેતાઓને હિંચકે હિંચવવા માટે એ લોકોએ રિવરફ્રન્ટ બનાવ્યો. હું કહું છું સરકારને કે ઈ રિવરફ્રન્ટ બનાવવાનો વાંધો નથી, પણ ઈ રિવરફ્રન્ટ ની અંદર જેટલું તમે લોખંડ વાપર્યું, સિમેન્ટ વાપરી, રેતી વાપરી, પૈસા વાપરા, જો એ પૈસા તમે ખેડૂતની માઇનોર કેનાલમાં વાપરા હોત, એ તમે ડેમ બનાવવા વાપરા હોત, એ તમે ગામડાના વિકાસની અંદર વાપરા હોત, તો આજે ખેડૂતોને પાટીદારોને રોડ ઉપર આવવું ન પડત. મિત્રો મિત્રો, સરકારે વિકાસના નામે ગુમરા કર્યા છે. મને પણ એક દિવસ થયું કે ચલો હું પણ વિકાસને જોવા નીકળું, આ સરકારે કેવો વિકાસ કર્યો છે. તો મારા ગામડાના વિકાસને જોવા માટે વાડીએ ગયો તો વાડીમાં ભૂંડળાનો વિકાસ હતો, ભૂંડનો વિકાસ હતો, સીમમાં આટો માર્યો તો રોજનો વિકાસ હતો, અને કેનાલે ચડ્યો તો કેનાલના ગાબડાનો વિકાસ હતો, પાણી નહોતું, ખાલી કેનાલનો વિકાસ હતો, અને રસ્તે ચડ્યો તો રોડ પર ખાડાનો વિકાસ હતો. ગામડામાં આવીને મેં વિકાસ ગોતવાની કોશિશ કરી તો ગામડાની અંદર વાંઢાનો વિકાસ હતો, બાકી કોઈનો વિકાસ નહોતો. એથી આગળ હું વિકાસ ગોતવા શહેરની અંદર આવ્યો તો શહેરની અંદર ખૂંટનો વિકાસ હતો, ખૂંટડિયાઓનો. શહેરની અંદર મેં ખૂંટડાઓનો વિકાસ જોયો. એથી આગળ જેને મેં ગાંધીનગર વિકાસ ગોતવાની કોશિશ કરી તો ગાંધીનગરની અંદર એમએલએ અને મિનિસ્ટરનો વિકાસ હતો, બાકી કોઈનો વિકાસ નહોતો. મિત્રો, અને દિલ્હીની અંદર જોયું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ને સ્મૃતિ ઈરાનીનો વિકાસ છે, બાકી કોઈનો વિકાસ નથી. ભાઈ લાખની હાડી પહેરે, ભાઈ 1.5 લાખનો સૂટ પહેરે, બે માળા ભરતું એવું ફરે, પરંતુ પાટીદાર સમાજ અને સમગ્ર સમાજ એ ઉપસ્થિત છે ત્યારે મારે તમને કહેવું છે મિત્રો, ખાસ કરીને પાટીદાર સમાજને, કે કોઈ મા બાપ પોતાના બાળકને જન્મ આપે, ભણાવે, ગણાવે, મોટો કરે, લગ્ન કરે, ધંધે ચડાવે, અને એ દીકરોના મા બાપને મારવા માંડે તો સમજવાનું કે આમાં પાડોશીનો પણ ગમે ત્યારે વારો ચડી જાય. એમાં ભારતીય જનતા પાર્ટીને નાની હતી પાર્ટી, ત્યારથી પાટીદાર સમાજે તન દીધું, મન દીધું, ધન દીધું, નોટ દીધો, વોટ દીધો, આ પાર્ટીને મોટી કરી. 22 વર્ષ સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું આ પાટીદાર સમાજે, અને જેવો દેશનો વડાપ્રધાન આ ભાઈને બનાવ્યો, અને પાટીદારનો જ વારો કાઢવા નીકળી ગયા બધા મારા બેટા. જો પાટીદારના લોકો વારો કાઢતા હોય તો બાકીના સમાજનું શું ન થાય એ તમારે મારે વિચારવાનું છે. ભાઈ તમને બધાને વિનંતી છે, આ સ્વયંસેવકોને હવે માફ માર્યો તો સારું છે, નહીં જાય બેસવા દઉં એમને. તમને વિનંતી છે બધાને, પ્લીઝ એક શબ્દ ટાંચણી પડે તો અવાજ ન હોવો જોઈએ. આ આપણા સંસ્કાર છે, આપણે હાર્દિક પટેલને સાંભળવા માટે આવ્યા છીએ. મિત્રો, હું વાત કરતો હતો કે એક મહાત્મા ઝૂંપડીમાં તપ કરતા હતા. એવા સમય કુંદેડી એની પાસે આવીને ખોરામાં પડીને ભીખ માંગવા માંડી કે મહાત્મા મને બચાવો, એક બિલાડું મને મારવા પાછળ આવે છે. એટલે મહાત્માને દયા એવી અંજલી છાતીની ઉંદેડાને બિલાડી બનાવી દીધી. થોડોક સમય પછી પાછું બિલાડું હોય કે મહાત્મા મને કૂતરો મારવા આવે છે, બચાવો. એટલે મહાત્માએ અંજલી છાતીને એને કૂતરો બનાવી દીધો બિલાડીમાંથી. થોડાક દી પછી પાછો આ કૂતરો આવ્યો કે હે મહાત્મા, મને સિંહ મારવા આવે છે. મહાત્માએ અંજલી છાતીની કૂતરાને સિંહ બનાવી દીધો. એમાં ભારતીય જનતા પાર્ટી પાટીદાર સમાજ પાસે દર ચૂંટણીમાં ભીખ માંગવા આવે, આવડી ઉંદેડી જેવી પાર્ટી ચૂંટણી આવે ને ભીખ માંગે, આપણે બિલાડી બનાવી, ઉંદેડામાંથી બિલાડીમાંથી કૂતરો બનાવીને, કૂતરામાંથી સિંહ બનાવીને દેશનો વડાપ્રધાન બનાવ્યો, અને ઓલો સિંહ જેવો અંજલી છાટીને મહાત્માએ બનાવ્યો, તી ભેગો ઈ મહાત્માને ખાવા આવ્યો, અને મહાત્માને પીતો છેટકો ઈ સિંહ ઉપર અંજલી છાટીને પાછું ઉંદેડું કરી દીધું. એવી રીતે પાટીદાર સમાજ સહિત, ખેડૂત સમાજ સહિત સમગ્ર સમાજને વિનંતી છે
કે આપણે આને ઉંધેરીમાંથી સિંહ બનાવ્યો છે અને આ ચૂંટણીમાં અંજલિ ચાટીને બટન દબાવી કમળ વિરોધનું બટન દબાવી અને આને સિંહમાંથી ઉંધેરી બનાવી દે ને તો જીવવા નહીં દે મને તમને. મિત્રો, આ ચૂંટણી ભાજપ અને કોંગ્રેસની છે જ નહીં. હું ખુલ્લેને કહું છું મિત્રો, આ ચૂંટણી ભાજપ અને કોંગ્રેસની છે જ નહીં. આ ચૂંટણી ગુજરાતની 6 કરોડ જનતાની અને ભારતીય જનતા પાર્ટીના અહંકારી સરકારની છે. આ ચૂંટણી ખેડૂત અને ભાજપની આ ચૂંટણી છે. આ પાટીદારોની અને ભાજપની આ લડાઈ છે. આ અમિત શાહ જનરલ ડાયરની અને હાર્દિક પટેલની લડાઈ છે મિત્રો. મિત્રો, ભારતીય જનતા પાર્ટી જીતી જશે તો ગુજરાતના ખેડૂતની પાયમાલી થશે, પાટીદારોની હાર થશે અને ગુજરાતની 6 કરોડની જનતાની હાર થશે. અને જો આને એકવાર પાડી દેશું ને તો 6.5 કરોડ જનતાનો વિજય છે અને ઊંચું માથું કરીને હાલી શકશું એવા આવતો દિવસોમાં દિવસો આવશે. મિત્રો, ગુજરાતનો સીએમ તમારે જનરલ ડાયર બનાવો છે, અમિત શાહને બનાવો છે? એકવાર જોરથી છેલ્લે અમિત શાહને બનાવો છે? જો અમિત શાહને જનરલ ડાયરને તમારે મુખ્યમંત્રી ગુજરાતનો ના બનાવવો હોય તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં મતદાન કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે મિત્રો. અને મિત્રો માની લો, અને મિત્રો માની લો કે આ સરકાર ફરીથી સત્તામાં આવી ગઈ તો હાર્દિક પટેલને જેલની પાછળ નાખી દેશે. તમે ઈચ્છો છો હાર્દિક પટેલ જેલની પાછળ જાય? તમે ઈચ્છો છો રાજકીય એન્કાઉન્ટર થાય હાર્દિક પટેલનું? તમે ઈચ્છો છો પાટીદારની બેઇજ્જતી થાય? જો આ તમે ઈચ્છતા ન હોય તો તમારે કમળના વિરુદ્ધમાં મતદાન કરી અને આ સ્ટેજ ઉપર ના કદાચ કોઈ મિત્રો ખુલ્લીને બોલશે નહીં. ચૂંટણી આવી ગઈ છે, લોકશાહીની અંદર ચૂંટણી લડવી પડે, લોકશાહીની અંદર રાજકારણ કરવું પડે અને અધિકારથી વાત કરવી પડે. હું તમને ચેલેન્જ સાથે કહું છું કે આમાં મત દેજો. કેમાં દેજો? બધા એકવાર બધા હાથ કરો મારી જેમ. કેમાં દે? બધા છેલ્લે સુધી કેમાં દેવાનો છે? બાકી અપક્ષ બપક્ષ તો એની બી ટીમ છે, અમિત શાહના માણસો લડે છે અપક્ષમાં અને કાંઈ કરવાનું નથી. આ વખતે તમને ગમે કે ના ગમે, તમે ભારતીય જનતા પાર્ટીના ભલે માણસો હોય, તમે એને માનતા હોય, તો આ ભારતીય જનતા પાર્ટી જે આપણે માનતા હતા એ નથી. કેશુદાદાની ભારતીય જનતા પાર્ટીને આપણે માનતા હતા, શિવલાલ વેકરિયાની ભારતીય જનતા પાર્ટીને માનતા હતા, આપણે સૌજી કોરટની ભારતીય જનતા પાર્ટીને માનતા હતા, આપણે કાશીરામ રાણાની ભારતીય જનતા પાર્ટીને માનતા હતા, આપણે મગન કાસુંદારની ભારતીય જનતા પાર્ટીને માનતા હતા, આપણે ખેડૂતોની ભારતીય જનતા પાર્ટીને માનતા હતા. આ તો ગુંડા અને મોવાલીની ભારતીય જનતા પાર્ટી છે, આ તો ચા અને ફેકુની ભારતીય જનતા પાર્ટી છે, આ તો હિટલરની જનતા પાર્ટી છે, આ તો જનરલ ડાયરની જનતા પાર્ટી છે અને પાણી વગરના રૂપાણીની જનતા પાર્ટી છે. એમાં સમાજ કદી રહી ના શકે. મીડિયાના મિત્રો મને પૂછતા હતા કે તમે કોંગ્રેસમાં જઈ શકો? અરે ભાઈ, અમારું ઘર વાપસી કરવાની છે. 22 વર્ષ પહેલા અમે ઘર મૂકી દીધું, ત્યાં પાછું જવાનું છે. એ પાર્ટીનો આગેવાન, એ પાર્ટીનો પ્રમુખ સરદાર પટેલ હતો. અમને ગર્વ છે. અમે કઈ નવાબ શરીફની પાર્ટીમાં જતા નથી, પાકિસ્તાનમાં જતા નથી. અમે લોકશાહીની અંદર ગમે તે પાર્ટીમાં જાય, અમારો અધિકાર છે. એકવાર અને સબક શીખવાડવી પડશે. એમાં ચાલે એમ નથી. આ લડાઈ આર પારની છે, માત્ર 10 દિવસ છે, ગણતરીના કલાકો છે. આવતા દિવસોની અંદર એક પણ કાર્યકર્તા અહીંયા આવ્યો છે સૂતા નહીં. ઘર ઘર જાજો, સમાજ વચ્ચે રહેજો, ગામ ગામ જાજો, ગલીએ ગલીએ જાજો અને ભારતીય જનતા પાર્ટીની જનરલ ડાયરને હરાવવા માટેની કોશિશ કરતો જય સરદાર જય પાટીદાર. આભાર મનોજભાઈ. જો મને જુસ્સા સાથે મનોજભાઈ એમનું વક્તવ્ય રજૂ કર્યું. મિત્રો, મનોજભાઈ ઘણી બધી વાત કરી. આ રાજકીય પક્ષો એટલે કે ભાજપ ઈસાની જર્સી ગા જેવી છે. જર્સી ગા દૂધે બહુ સારી હોય પણ એને દૂધમાં ગુણવત્તા ના હોય, પણ એ જયારે વાછડાને જન્મ આપે એ વાછડો કોઈ દી બળદ નો થાય, આખલો જ થાય. અને તેમ જોવો છો લાગટ આખલા રખડે છે અને જૂઠ બે જૂઠ આપણને આમ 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 છોકરાને વાત કરતા. હું નાનો હતો ત્યારે રેસકોર્સ ની અંદર હિંચકા ખાવા આવતો હતો. હું નાનો હતો ત્યારે સોનલ ની ભેળ ખાવા આવતો હતો. મિત્રો, આપણે આ યાદ રાખી. મિત્રો, વક્તા પણ ઘણા છે ત્યારે આવે તુફાન અભી બાકી. જે હાર્દિકભાઈ સાથે 6 મહિના જેને રાજસ્થાનની અંદર વિતાવ્યા છે અને ભાઈ ઘોડે રહ્યા છે, ભાઈની જેમ રહ્યા છે, સુખ દુઃખમાં ત્યાં સહયોગ આપ્યો છે એવા
ઉદયપુર થી પધારેલા ગેહરીલાલ ડાંગી ને વિનંતી કરીએ કે એમનું વક્તવ્ય રજૂ કરે. ગેહરીલાલ ડાંગી, માં ઉમા ખોડલ, મેરે પાટીદાર સમાજ ભાઈઓ, મેરા હાથ જોડકર મેં બોલુંગા જય સરદાર. આપ દો બાર બોલેંગે જય સરદાર, જય સરદાર, જય જય સરદાર. ભાઈઓ, ખૂન તો અપને હી ખોલતા હૈ, વક્ત આગે હૈ બદલા લેને કા. જિસ ભાઈ ને 6 મહિને તક ઉદયપુર મેં કિસ રાત મેં આંસુ નહીં, આંખે ક્યું નહીં ભરી, 10-10 બાર આંખે ભરી હૈ ઇસ સમાજ કે ખાતિર. ઓર યે હસને કી બાત નહીં હૈ, યે ઠોકને કી બાત હૈ. મેં બાર બાર કહે રહા હું આપકો, યે કોઈ કોઈ ઇસ લે સકતી હૈ, ઇસ બાત કો માનો. જો ઇસ ભાઈ કા સાથ છોડેગા, વો બાર બાર કહે રહા હું, વો ગધે કી કતરે ઇસ શહેર મેં ઘૂમેગા. ઇસમે કોઈ ઝૂઠ નહીં હૈ, યે વક્ત બદલા લેને કી હૈ. ઈંટે પથ્થર નહીં ઠોકણે હૈ, અંગૂઠા ઠોકણા હૈ, અંગૂઠા ઠોકણા હૈ. ઓર યે બદલા લેના હૈ, અપના ખૂન હૈ પાટીદાર કા, માં કુલને ભી અપને સાથ હૈ. ઓર ભાઈઓ, જબ તક બદલા પૂરા નહીં હોગા, વો 18 તારીખ કો તક નીંદ મત નિકલો, નીંદ. યે વક્ત વો હૈ ખાને પીને કા નહીં હૈ. મેં કલ ભૈયા સે યહી બાત કર રહા થા, મેરે કો ટાઈમ મિલતા બાત કરને કા. મેને અહેમદાબાદ આતે ભૈયા કો કહા, મેને કહા ભૈયા આપકા વજન 10 કિલો કમ પડ ગયા હૈ ઉદયપુર આને કે બાદ આપકા. ભૈયા કહે રહે 10 કિલો ક્યાં ગેરું, 20 કિલો ઓર કમ પડ જાય, ઇસ સમાજ કે લિયે જાન ચલી જાય. મેરા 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 પાટીદાર કો યે ભીખ નહીં ચાહીએ, અનામ મત ચાહીએ. ભાઈઓ, યે પદ્માવતી, પદ્માવતી જિસને 16,000 રાણીઓ કે સાથ જોર કિયા થા, ભૈયા ઉદયપુર થે ઉન્હોને કહે દિયા, એ મોદે મત કર, ઇસ ઇતિહાસ કે સાથ છેડાછેડી મત કર, મત કર ઇસકે સાથ છેડાછેડી. ઉસ સમય શૂટિંગ લોગ થી કરની સેના કે ક્ષત્રિય લોગ આયે થે, હાર્દિક ભૈયા કે કહેને સે ઉસ ફિલ્મ કો શૂટિંગ રોક દી, ઓર પડે જૂતે જયપુર મેં. ભાઈઓ, ભાષણ તો બહુત હૈ, મેં બાર બાર કહે રહા હું, ઇસ ઈશ્વરી શક્તિ કા સાથ મત તોડના. જો છોડેગા વો દેખ લો ગધે બન કર ઘૂમ રહા હૈ ગાંધીનગર મેં. મેરે કો એક વાદા કરો, 18 તારીખ કો મેં રાજકોટ મેં આઉંગા, વિરદેશ કો કહે રહા હું, ચારો કી ચારો, ચારો કી ચારો, ચાહે ઉસમે મેરા બાપ હો રૂપાણી હો, સબકો લે જાકર કુએં મેં ડાલો, લે જાકર ડાલો. મેરા ખૂન બહુત ખોલતા હૈ, મેં કમજોર નહીં હો. મેરે સાથ એક વાર જય સરદાર બોલ કર કે તો, આપ મેરે હાર્દિક ભૈયા કે સાથ ઓગની હો. જય જય સરદાર, જય જય સરદાર. વંદે. મિત્રો, આ આંદોલન કઈ રીતે ચાલે, બસ શાંતિથી, બે મિનિટ. આ આંદોલન આખા ગુજરાતના, આ સમગ્ર ભારતમાં અને સમગ્ર વર્લ્ડની અંદર કઈ રીતે ખબર પડે, એ આંદોલનનો ચોથો આધાર સ્તંભ એટલે આપણી સોશિયલ આર્મી. મિત્રો, સોશિયલ આર્મીને જોરદાર તાળીઓથી વધાવો, કે કોઈ સ્ટેજ ઉપર નથી બેઠા, કોઈ સ્ટેજ ઉપર નથી બેઠા, એમાં ક્યાંક તમારી વચ્ચે બેઠા હોય છે. દિવસ રાત મોબાઈલની અંદર જે જે અપડેટ આવતા જાય, એ આખા ગુજરાતની અંદર આપ્યા.
समाज ने जागृत करो ये राजकोट नी टीम हो टंकारा नी टीम हो मोरबी नी टीम हो के जूनागढ़ नी गोंडल नी टीम हो के बोटाद जसदण नी टीम हो मित्रों आखो दिवस माथी छ कलाक आ पाटीदार समाज माटे काढी अने मोबाइल नी अंदर साचा मेसेजो ने पास करे छे मित्रों जोरदार एने ताळियों थी वधावी लो जय द्वारकाधीश द्वारकाधीश मित्रों आ आ कार्यक्रम नी अंदर आवे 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 तूफान अभी बाकी है आ कार्यक्रम नी अंदर छेला आपणे तमने खबर हशे के आ कार्यक्रम आपणे त्रण चार दिवस अगाउ तैयारी करवी पड़ती होय छे कारण के आपणी पासे 900 एसटी बस नथी अपनी पाए फूड पैकेट आपे एवा मानसो नथी अपनी पाए वेतन 300 रुपया रोज आपे एवा मानसो नथी अपनी पाए वेदना सिवाय काई नथी पण सदा राजकोट जे टीम से एना नाम बोलेस के जेने छेला घणा दिवस थी आ यथाक प्रयत्नो करी मेहनत करी लो रेडी अने आ समियानो उभो कर्यो छे एवा ताळियो खूटवी न पड्यो ब्रिजेश पटेल हेमांग पटेल मनीष डोंगा दिलीप सावलिया कानाभाई पटेल दीपक भाई गवा धवल काका किशन भाई फर्नांडिस दिव्यश भाई अंकित गढ़िया मीत पटेल पीआरएस नवनीत रामाणी केवल भाई परम भाई अवध पटेल पार्थ पटेल लीलेश पटेल विशाल रामाणी कदाच कोई ना नाम रही गया हो तो क्षमा करजो कारण के टीम बहु मोटी से काम जबड़ू करियो से मित्रों न भूतो न भविष्य थी राजकोट में कोई ताकत नहीं आ सम्मेलन करी अकवाई हवे कार्यक्रम ने आगे वधारता हो अनाज पास कन्वीनर ब्रिजेश पटेल ने विनती करू क्या सभा ने अनुरूप संबोधन करे ब्रिजेश पटेल जय सरदार जय सरदार मंच पर उपस्थित गुजरात पाटीदार अनामत आंदोलन समिति कन्वीनर अने तेमनी साथे जोड़ेली तेमनी टीम विविध समाज माथी आवेला आगेवानो पाटीदार समाज ना आगेवानो मीडिया ना मित्रों मारा भाईओ बहनों वडीलो माताओ आजे राजकोट में आपणे आ महाक्रांति सभा नुं आयोजन करेलू छे आ सभा न थवा देवा माटे घणा अवतिया मारवामां आव्या घणा उछल खूद करवामां आवी छतां पण राजकोटमां राजकोटवासीओए अने रंगीला राजकोटे जे आयोजन कर्युं छे ने खूब खूब तालीओथी वधावी लो भाई आ आयोजन अमे नथी कर्युं आखो राजकोटनी जनताए भेगा मळीने कर्युं छे अने 10 दिवसमां आखे राजकोटना बधा समाज अमने साथ अने सहयोग आप्यो छे अनामतनी वात आंदोलननी वात अत्याचारनी वात बीजा कन्वीनरोए कही हूँ राजकोट भाजपनी सरकार ने ई कहवा मागू छू के मने सांभरजो खाली अत्यारे के राजकोट में तमे जी 22 वर्ष थया जे अहींया पाटीदार समाज के बीजा 18 वर्णना समाज जे धंधो करता होय बिल्डर होय सारा कारखाना होय एने तमे दबावीने कई रीते लूटो छो ये पण अमे जाणीए छीए अने अत्यारे अमारी सभा में जो पण ई हाजर रह्या होय तो तमे अत्यारे फोटा पड़ीने तमे एने लूटवानुं काम कालथी चालू करवाना छो हवे याद राखजो ये तो तमने माफ नहीं करवाना आवे पण नानो नानो समाज हवे जागी गयो छे गरीब जनता जागी गई छे मध्यम वर्ग जागी गयो छे राजकोट मां कारखाना बधा बंद करावी दीधा छे एवी हालत कर दीधी छे नोटबंदी अने जीएसटी थी राजकोट नो धंधो भांगी गयो छे अने ब्रिज बनावी अने वेपार धंधा बंद कर दीधा छे अमारा मौड़ीना भाईओने पेला जे केशुबापानी वखते जे धंधो करता अने जे सरकार जे घर हलावता अत्यारे एने एम थाय छे के आ कई रीते अमे जीवन जीवीए छे अर्धा तो गामडे रहेवा वया गया छे अने मोदी साहेब अहीं आवीने एवी वात करे छे के आ कोंग्रेसे चार पाटीदार सीएम ने घरे बेहाड्या हवे हूं तमने गणावुं के बाबूभाई पटेल ज्यारे सीएम हता त्यारे મોરબીમાં ઓનારત થયો હતો અને મોરબીમાં ઓનારત થયો તો એ કુદરતી ઓનારત હતો કોઈએ કરેલો ઓનારત નહોતો પણ એ કુદરતી ઓનારતના લીધે આ આરએસએસ વાળાએ એને પેટમાં ન પહોંચ્યું અને આરએસએસે એ બાબુભાઈ પટેલને કોઈ મુખ્યમંત્રીમાંથી નીચે ઉતાર્યા પહેલા મુખ્યમંત્રીને ઉતારવા વાળા આરએસએસ વાળા એટલે ભાજપ વાળા બીજું જ્યારે ચીમનભાઈ પટેલ
બે ટર્મ થયા મુખ્યમંત્રી તરીકે ચૂંટાણા, ત્યારે ભાજપના પેટમાં તેર લેડાનું અને નવનિર્માણ આંદોલન કરી અને આ ભાજપે પટેલના મુખ્યમંત્રીને નીચે ઉતારેલા છે. જ્યારે કેશુભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે ગુજરાતનો સાચો વિકાસ ચાલુ થયો હતો. ત્યારે ગુજરાતમાં રાજકોટમાં અને સુરતમાં તેર તેર માળના બિલ્ડિંગો બન્યા હતા ત્યારે નરેન્દ્ર મોદીને ન પહોંચ્યું, એટલે નરેન્દ્ર મોદીએ કેશુબાપાને નીચે ઉતાર્યા છે. અત્યારે તેર માળના બિલ્ડિંગ કેશુબાપાએ બનાવ્યા છે અને નરેન્દ્ર મોદીની સરકારમાં તેર માળના બિલ્ડિંગ ઉપરથી આપઘાત કરવો પડે છે. અને હવે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી આનંદીબેન પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ આંદોલન ચાલુ થયું, આ આંદોલન શાંતિપૂર્વક પૂરું થઈ ગયું હતું, સભા પૂરી થઈ ગઈ હતી, બધું પૂરું થઈ ગયું. અમિત શાહના પેટમાં તેલ રેડાનું, એને આનંદીબેનને નીચે ઉતાર્યા છે. આ ચારે ચાર પાટીદાર મુખ્યમંત્રીને જો સત્તામાંથી દૂર કર્યા હોય તો એ ભાજપે કર્યા છે. અને અત્યારે નરેન્દ્ર મોદી મગરમચ્છને આછું પાડવા આવી ગયા કે કોંગ્રેસે પાટીદાર સમાજના મુખ્યમંત્રીને નીચે બેઠા છે. અરે શરમ આવવી જોઈએ તમને, શરમ. આ અમારું રંગીલું રાજકોટ છે, આ કોઈ જાદુગરના રંગે રંગાયેલું રાજકોટ નથી. આ અમારું રંગીલું રાજકોટ મોજ કરવામાં રંગાયેલું છે, હાર્દિકભાઈની સભામાં આવવા માટે રંગાયેલું છે, આ ગુંડાગીરીની સામે ભાઈચારામાં રંગાયેલું છે. બાકી જાદુગર તો અમે ઘરે ઘરે છીએ. આ ભાજપ સરકાર વિશે કહું, આ ભાજપ સરકાર ગર્લફ્રેન્ડ જેવી છે. પેલા પૈસા વપરાવે, પછી ભિખારી બનાવે, પછી રોડે ચડાવે અને છેલ્લે જાય પૈસાવાળા પાસે. હવે આ સરકારને ઘરભેટી કરવાનો વારો આવી ગયો છે. ત્યારે એટલું જ કહીશ કે રાજકોટમાં જે ચૂંટણી લડતા પાણી વગરના રૂપાણીને એટલું જ કહેવાનું કે આજે આ સભા તમારા ઘરની અંદર થઈ ગઈ છે, હવે તમારા કાન ફાટી ગયા છે, હવે અહીં નો આવતા, કેમ કે કાલથી પાટીદાર સમાજનો ડોર ટુ ડોર પ્રચાર ચાલુ થવાનો છે. અને બીજી એક મુખ્ય વાત કહું, આ સભામાં ઉપસ્થિત રહેલા માણસો ખાલી તાળી પાડીને ઘરે ન જતા, મારે એક શપથ લેવડાવવાનો છે, લેશો કે નહીં લ્યો? રોજ કાલથી 30 તારીખથી રોજ 9 તારીખ સુધીમાં ચૂંટણી છે, રોજ 10 થી 20 ફોન કરવાના સગાવાલાને. એને કહેવાનું કે તમે જવાથી વી ફોન કરો, એને કહેવાનું તમે ફોન કરો, અને એક જ વસ્તુ કહેવાની, ગમેનિયા ભાજપનો ઉમેદવાર ઉભો પાડી દો. સવારે 9 વાગે કામ ધંધે જવા નીકળો, રાત્રે 10 વાગે પાછા આવો, ત્યાં સુધીમાં એક જ વસ્તુ કરવાની, હો વોટ તોડવાના. આ ગણતરી કરજો, સભામાં આવેલા માણસોની આ ગણતરી કરજો. આવી રીતની ગણતરી કરશો એટલે 82 થી 85 લાખ મત તૂટે હે. પાટીદાર સમાજના મત તૂટી ગયા છે, ઇતર સમાજ ઉપર જે અન્યાય થઈ રહ્યો છે, બીજા નાના મોટા સમાજ ઉપર જે અન્યાય થઈ રહ્યો છે, જો આ પાટીદાર સમાજ ઉપર આવડો અત્યાચાર થતો હોય તો આ બીજા સમાજની કેવી હાલત કરી એ આપણે જોવાનું રહ્યું. રાજકોટની અંદર આવ્યા વિજય રૂપાણી હોય, અહીંયા રાજકોટના સીએમ હોય, ત્યારે આપણે એક ગર્વ લેવા જેવી એ બાબત છે કે ગુજરાતમાંથી ભાજપની સરકાર તો જાય છે, પણ અહીંથી જો વિજય રૂપાણીને કાઢો ને તો આપણે કોલર ઊંચો કરીને કહી શકશું અમે મુખ્યમંત્રી ન રહ્યું. બસ આનાથી વધારે કઈ નહીં કહું. તમે બધા હાર્દિકભાઈને સાંભળવા આવ્યા છો, હું મારી વાત કહીને વિરમું છું. અને હાર્દિકભાઈની સ્પીચ પહેલા આપણે જે મહેમાનો અને બીજા સમાજના આગેવાનો એવા છે એનું સ્વાગત પણ કરી લેશું. બસ બીજી હું મારી વધારે વાત નહીં કરું, પણ એક વસ્તુ યાદ રાખજો કે આ સભા ન થવા દેવામાં આપણને ભાજપ સરકારે બહુ અડચણરૂપ થઈ છે, પણ પોલીસ તંત્રએ સાથ આપ્યો છે આપણને, જેને લીધે આપણે અતિ ઉત્તમ સભા કરી શક્યા છીએ, જેથી આ સભા પૂર્ણ થાય એટલે શાંતિપૂર્વક આપણે આપણી રીતે ઘરે જઈને ટ્રાફિક નો થાય એવું આયોજન કરીએ. બસ એટલી જ વાત કહીને વિરમું છું. આપણે અહીંના જ છીએ, રોજ મળતા રહેજો, હોકારો કરતા રહેજો, હું હાજર જ છું ભાઈ. જય સરદાર. આભાર બ્રિજેશભાઈ. મિત્રો, રાજકોટની અંદર ઇન્ડસ્ટ્રીયલ એરિયા ઘણો છે. આ રાજકીય પક્ષો દ્વારા, આ ભાજપા દ્વારા ટાટા નેનો અદાણી એસઆર અને રિલાયન્સને જમીન સસ્તી, વીજળી સસ્તી, સબસિડી આપવામાં આવે છે, પરંતુ આ રાજકોટ જિલ્લામાં જે ઇન્ડસ્ટ્રી ચલાવે છે એને શા માટે નહીં? આ અમારો સળવળતો પ્રશ્ન છે. કોઈ પણ સરકાર આવે, ચાહે ભાજપ આવે, કોંગ્રેસ આવે કે આપ આવે, અમારી લડત ચાલુ રહેશે. ખેડૂતોના ભાવના મુદ્દે હોય કે ઇન્ડસ્ટ્રીના મુદ્દે હોય કે કોઈ પણ ઉદ્યોગના મુદ્દે હોય, માગો સબસિડી તો આપે સીડી. આ તો કેવો ન્યાય. મિત્રો, હવે આજે આપણે આંગણે
જયારે મુખ્ય મહેમાન તરીકે હાર્દિકભાઈ પટેલ આટલી નાની વયે જયારે સમાજની અંદર લાગણીથી જોડાયેલા છે ત્યારે પાટીદાર સમાજ તો ઠીક છે પરંતુ ઘણા બધા સમાજના આગેવાનો આજે એમનું સ્વાગત કરવા તત્પર છે તો જે રીતે બ્રિજેશભાઈ આગળની કાર્યવાહી આગળનું હેન્ડલિંગ કરશે એમને કહું કે જે રીતે નામ બોલે એ રીતે ફટાફટ સ્ટેજ ઉપર આવવા મળે. મિત્રો થોડોક સાથ અને સહયોગ આપજો. સ્ટેજની બે બાજુ બધા સમાજના આગેવાનો આવ્યા છે. આ અવ્યવસ્થાને લીધે આપણે એમનું પણ માન જાળવી નથી શક્યા, જેથી કરીને હવે સ્વાગત વિમાનમાં કોઈ અડચણ ન થાય એના માટે જગ્યા કરી આપજો. સૌ પ્રથમ હાર્દિકભાઈનું નાની બાળાઓ ચાંદલો કરીને સ્વાગત કરશે અને બીજી બાળાઓ એમને બીજી બહેનો એમને આશીર્વાદ આપશે. ત્યારબાદ હું નામ બોલવા માંડુ છું. ત્યારબાદ હું જેને નામ બોલું તૈયાર રહીએ અને સ્ટેજની બે બાજુ એમને જગ્યા આપે જેથી કરીને આ મહાનુભાવો જે આપણને સાથ અને સહયોગ આપે છે તેને સ્વાગત હાર્દિકભાઈનું કરી શકે શાંતિથી. નાની બાળાઓ દ્વારા હાર્દિકભાઈનું સ્વાગત થઈ રહ્યું છે. વિજયભાઈ માકડિયા, કેતનભાઈ ગુલેરિયા, મનીષભાઈ ભાણવડિયા અને વિક્રમભાઈ ડડાણિયા કે જે આપણને આ આંદોલન આંદોલનમાં કોઈ પણ આપણને કઈ હેરાનગતિ થતી હોય કોઈ પણ જાતના પાટીદાર સમાજના કાર્યક્રમ હોય એમાં આ જેટલા હું નામ બોલું છું આ લોકો હંમેશા હાર્દિકભાઈ અને ભાગની ટીમની સાથે ખડી રહ્યા છે. એવા વિજયભાઈ માકડિયા, કેતનભાઈ ગુલેરિયા, મનીષભાઈ ભાણવડિયા અને મિથુનભાઈ ડડાણિયાને હું કહીશ કે આગળ આવે અને હાર્દિકભાઈ નું સ્વાગત કરે અને આવવાની જગ્યા આપજો. ત્યારબાદ અમારા રાજકોટના પાટીદાર અગ્રણી હિતેશભાઈ હોરા, વિશાલભાઈ તોંગા, હું જેમને નામ બોલું ફટાફટ આવે સ્ટેજ ઉપર. પ્રિયંકભાઈ પટેલ, રાહુલભાઈ પટેલ, સુમિતભાઈ પટેલ, મોહનભાઈ પટેલ ને રાકેશભાઈ પટેલ જેમને નામ બોલું જલ્દી સ્ટેજ ઉપર આવે. દાણુભાઈ ગોપાણી, રાજુભાઈ ચિકાણી, ભરતભાઈ ઇન્સુ, કિશોરભાઈ ગઢારા, ધર્મેશભાઈ, યોગેશભાઈ અને રાજેશભાઈ જલ્દી સ્ટેજ ઉપર આવે. શ્રીમલભાઈ પટેલ અને એની ટીમ જલ્દી સ્ટેજ ઉપર આવીને હાર્દિકભાઈનું સ્વાગત કરે. ત્યારબાદ માર્કેટિંગ વેપારી એસોસિએશનના અતુલભાઈ કમાણી અને તેમની ટીમ સ્ટેજ ઉપર આવીને હાર્દિકભાઈનું સ્વાગત કરે. જલ્દી બધાને આવવા દેજો જેથી સ્વાગત કરી એકદમ જલ્દીથી પતાવી શકીએ અને હાર્દિકભાઈને આપણે એક કલાક સાંભળવાના છે. ભૂમિયા યુવા ફાઉન્ડેશન વતી દેવેન જેત્રોજા, રવિ ચાંગેલા, હિરેન થાપોવડિયા, અંકુર માકડિયા, જીગર વસાવડા અને વ્રત કાલરિયા જલ્દીથી જેમનું નામ લીધું સ્ટેજ ઉપર આવે અને હાર્દિકભાઈનું સ્વાગત કરે. તલવાર દઈને હાર્દિકભાઈનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાલીઓ, જય સરદાર. પાટીદાર વિદ્યાર્થી રક્ષા સમિતિ વતી મિતભાઈ ભાલોડી, કેવલ પટેલ, પરમ પટેલ, રોહિત પટેલ, હર્ષિલ પટેલ વગેરે મિત્રો હાર્દિકભાઈનું સ્વાગત કરશે. જલ્દીથી ભાઈ જે સ્વાગત કરી લે એ સ્ટેજ ઉપરથી નીચે ઉતરી અને વ્યવસ્થામાં સહયોગ આપે જેથી કરીને અમે અમારો કાર્યક્રમ આગળ ચાલુ રાખી શકીએ. વ્યવસ્થા જાળવે ત્યારબાદ ફડણવીસભાઈ પાટલિયા, મીતભાઈ બાવરિયા, નીતભાઈ ભાણોલી, યોગેશ રાજકોટિયા અને રાજુભાઈ કોટિયા હાર્દિકભાઈનું સ્વાગત કરશે. દીપકભાઈ ગવા, પ્રતિક જેટરોજા, કિશોરભાઈ સાવલિયા, રાજુભાઈ બાબિયા, વિપુલભાઈ ડોબરિયા, દિલીપભાઈ ભૂસા હાર્દિકભાઈનું સ્વાગત કરશે. મિત્રો છે થોડીક વાર નીચે આવતારીએ હાર્દિકભાઈ નું પ્રવચન ચાલુ છે ત્યારે સ્ટેજ ઉપર ચડી જાજો. ત્યાં સુધી નીચે આવતા જલ્દી હાર્દિકભાઈ નું સ્વાગત કરી.
સ્વાગત કરી લીધું હોય નીચે ઉતરી જાય. લિમેશભાઈ સપરિયા, વરુણભાઈ લાખાણી, પાર્થભાઈ ધાનાણી, વિશાલભાઈ રામાણી અને ભાવેશભાઈ માખેચણા હાર્દિકભાઈ નું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર આવી જાય. ત્યારબાદ જયદીપભાઈ વેકરિયા, રાજુભાઈ વેકરિયા, જયદીપભાઈ વેકરિયા, રાજુભાઈ વેકરિયા, ઉત્તમભાઈ માથુકિયાની ટીમ, કાનાભાઈ પટેલ, કાનો, કેયુભાઈ ભૂત અને જય સુરેજા, હાર્દિકભાઈનું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર આવે અને જેમને સ્વાગત કરી લીધું હોય ને નીચે ઉતરવાનો મોકો આપો. ભાઈ આપણા ભાઈ પાસના કાર્યકર્તાઓ નીચે અવતાર્યો. ભાઈ ધ્યાન દો, થોડુંક ની અવાજ તમને જ નહીં આવે. સ્પીકર ઉપર બેઠા છે, નીચે ઉતરી જાઓ ભાઈ, બંધ થઈ જશે, કોઈ સાંભળી નહીં શકો તમે. હજી હાર્દિકભાઈ નું જ ભાષણ બાકી છે, બીજા બધે કરી લીધું. ત્યારબાદ અહીંયા ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આપણી વચ્ચે છે, એમાં હું કહીશ મયુરસિંહ જાડેજા, પિન્ટુભાઈ, પિન્ટુભાઈ વિજયસિંહ ચાંદલી, જયકિશન ઝાલા, ભરતસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા અને મહેશસિંહ સતુભા જાડેજાને કહીશ કે હાર્દિકભાઈનું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર આવે અને અહીંયાથી ચડવા માટે જગ્યા આપો. સમાજમાંથી રાજુભાઈ ઝુંઝા, મુળુભાઈ ગમારા, ભોગાભાઈ ખીટ, ખોડાભાઈ ડાંગર અને કાનાભાઈ અલગોત્રાને કહીશ કે હાર્દિકભાઈ નું સ્વાગત કરે અને સ્ટેજ ઉપર સ્વયંસેવક ની જરૂર નથી, બધા નીચે ઉતરી જાય. Bye.
સમાજમાંથી તુષારભાઈ બોરીચા, સુરતભાઈ ડે, ધરમભાઈ કાંબલિયા, ગરણભાઈ લાવડિયા, હિરણભાઈ ખીમાણિયા, મયુરભાઈ વાઘ, હેમંતભાઈ વીરડા, દિવ્યસભાઈ બારણ અને અર્જુનભાઈ ડવ ને વિક્રમભાઈ હાર્દિકભાઈનું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર આવે. ક્ષત્રિય સમાજ હાર્દિકભાઈનું સ્વાગત કરી રહ્યું છે. પિન્ટુભાઈ અને એમના મિત્રો, એમની ટીમ, વિજયસિંહ, જયકિશન ઝાલા, ત્યારબાદ આહીર સમાજના મિત્રો અને અમારા માર્ગદર્શક એવા બધા ભાઈઓ સ્ટેજ ઉપર આવીને હાર્દિકભાઈનું સ્વાગત કરે. અહીંયા આપણી વચ્ચે 18 વરણના સમાજ ભેગા થઈ અને પાટીદાર સમાજ જો ઉપર આશીર્વાદ દેતો હોય તો આ સમાજ ક્યારેય પાછો નથી પડવાનો અને બધા સમાજનો સાથ અને સહકાર લઈને હાલવાનો. અહીંયા રજપૂત કરણી સેના વતી જેપી જાડેજા, રાજમા ઝાલા, કૃપલસિંહ ઝાલા અને રણજીતસિંહ જાડેજા હાર્દિકભાઈનું સન્માન કરશે. લોહાણા સમાજમાંથી અતુલભાઈ રાજાણી, સુરેશભાઈ ચેતા, સંજયભાઈ લખાણી, ગૌરવભાઈ પૂજારા અને ધ્રુવીભાઈ ખંડેરી હાર્દિકભાઈનું સ્વાગત કરશે. પાછળ જે આપણા મિત્રો ઉભા છે, થોડીક સ્વયં અને શિસ્ત જાળવીને નીચે ઉતરી જાઓ અને સ્ટેજ ઉપર કોઈ પણ સ્વયંસેવક પણ ના ઉભો રહીએ. મેં જેમના નામ લીધે એને ઉપર આવવા દો મિત્રો. બ્રહ્મ સમાજ પણ અહીં હાર્દિકભાઈનું સ્વાગત કરવા માટે આવી ગયા છે, તો એમને કહીશ કે હાર્દિકભાઈનું સ્વાગત કરે. સોની સમાજમાંથી અરવિંદભાઈ પાટડિયા અને કમલેશભાઈ સોનીને કહીશ કે હાર્દિકભાઈનું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર આવે. દલિત સમાજમાંથી સુરેશભાઈ પથવાર, બાબુભાઈ ડાભી, મનોજભાઈ ગેડિયા અને રમેશભાઈ ને આગ્રહ કરીશ કે સ્ટેજ ઉપર આવીને હાર્દિકભાઈનું સ્વાગત કરે. મોચી સમાજમાંથી કપિલભાઈ વાજા ને એમના મિત્રો હાર્દિકભાઈનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર આહીર સમાજનો. પ્રજાપતિ સમાજમાંથી રાજેશભાઈ સવનિયા, મનસુખભાઈ ફટાણિયા, કૌશિકભાઈ ચાવડા, ભાવેશભાઈ ગોડિયા, મયુરભાઈ માઉલી અને રેનિશભાઈ વેરિયા હાર્દિકભાઈનું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર આવે અને અમને થોડો સાથ અને સહયોગ આપે. જે લોકોએ સ્વાગત કરી લીધું હોય એ લોકો ઉતરવામાં સાથ. સથવારા સમાજમાંથી અમૃતભાઈ નકુમ, વિજયભાઈ નકુમ, પિયુષભાઈ પરમાર, હરિભાઈ નકુમ અને રમેશભાઈ અને ધીરુભાઈને કહીશ
કે સત્વારા સમાજ વતી હાર્દિકભાઈ નું સ્વાગત કરે. માર્ગી વૈષ્ણવ સમાજ માંથી ચેતનભાઈ ગુંડલિયા, સીતારામ યુવક મંડળ, અતિત સાધુ સમાજ વતી રાજુભાઈ ગોસ્વામી અને નાગર બ્રાહ્મણ સમાજ વતી ગૌરંગભાઈ બુચ, જૈન સમાજ વતી ચિંતનભાઈ મહેતા, જીતુભાઈ ગોડા અને મોટવણી સમાજ વતી હિરેનભાઈ કલ્યાણી સ્વાગત કરશે. કોળી સમાજ માંથી વિનોદભાઈ ચૌહાણ અને ચેતનભાઈ માણસુરિયા હાર્દિકભાઈ નું સ્વાગત કરશે. નિલેશ હિરાણી અને ચિરાગભાઈ પટેલ હાર્દિકભાઈ નું સ્વાગત કરશે. ફટાફટ આ સાઈડ આવી જાઓ અને સ્વાગત કરી લ્યો. અંકારા પાસ સમિતિ અત્યારે હાર્દિકભાઈ નું સ્વાગત કરી રહી છે, પણ પાસ સમિતિને નમ્ર વિનંતી કે આપણે રોજ હાર્દિકભાઈ નું સ્વાગત કરીએ છીએ, બધા સમાજને કરી લેવા દો એટલે આપણો કાર્યક્રમ આગળ વધાવી શકીએ. ચલો હવે સ્વાગત વિધિ આપણે અહીંયા પૂરી કરીએ છીએ. આ જે બાકી મિત્રો છે આવી જાઓ, પછી સ્વાગત વિધિ પૂરી કરીએ છીએ. સ્વયંસેવક ને કહેવાનું કે બીજા જે મહેમાનો આવ્યા હોય તેને હવે નીચે રાખ્યા, અત્યારે હાર્દિકભાઈ નું ભાષણ ચાલુ કરવાનું છે અને આપણી પાસે સમય ઓછો છે, પરમિશન લીધી પછી. થોડા દિવસ પહેલા પેલા પરેયાસભાઈ રાવલે સરદાર સાહેબ અને ક્ષત્રિય સમાજ વિશે અપમાનીજનક શબ્દ કીધા હતા અને રાજકોટની હોટલ મેણે મેથી પાક ચખાડવા વાળા કરણી સેનાના યુવાનોનું સ્વાગત હાર્દિકભાઈ કરશે. એમાં ભરતસિંહને, જેપી જાડેજા અને કૃપાલસિંહને કહે કે હાર્દિકભાઈ ભરતસિંહ, જેપી જાડેજા અને કૃપાલસિંહનું સ્વાગત કરશે. આ એ યુવાનો છે કે જેને પરેશ રાવલને બરાબરનો મેથી પાક ચખાડીને રાજકોટમાં આવતો બંધ કરી દીધો. ત્યારબાદ રમેશભાઈ લુણાગરિયાને કહીશ કે સ્ટેજ ઉપર આવે અને રમેશભાઈ ગવાને પણ કહીશ કે સ્ટેજ ઉપર આવે. અત્યારે હાર્દિકભાઈ કરણી સેનાના યુવાનોનું સ્વાગત કરી રહ્યા છે કે જેમને બરાબરનો મેથી પાક ચેકાડી અને પરેશભાઈને અહીં આવતા બંધ કરી દીધા, કેમ કે આ નાતિ જાતિ વચ્ચે ભેદભાવ કરવાનું કામ આ ભાજપ કરે છે. બાકી બધા સમાજ અહીં સ્ટેજ ઉપર ભેગા છે. હવે સ્વાગત વિધિ આપણે પૂરી કરવાની છે, ત્યાંથી અટકાવી દેજો બધા મિત્રોને. મિત્રો, પાસ્ટ ટીમ, કન્વીનરો, સોશિયલ મીડિયા અને અન્ય સમાજના આગેવાનો દ્વારા જ્યારે હાર્દિકભાઈનું સ્વાગત થયું તો આપણે કેમ બાકી રહી જઈએ? કાઢો પોતપોતાના મોબાઈલ અને કરો ફ્લેશ લાઈટ અને દેખાડી દો નાના જીએમડીસી ની તાકાત. વાહ, તૈયાર જ છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ફ્લેશ લાઈટ થી હાર્દિકભાઈનું અભિવાદન થઈ રહ્યું છે. મીડિયા મિત્રો અને વિનંતી કે જોઈ લો આ સમિયાનો, આ તાકાત, આ જુવાલ, આ જોમ, આ જુસ્સો. સ્ટેજ ઉપર મિત્રો જે ઉભા છે એ પણ હવે બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. આભાર બધાનો, તમામ મિત્રોનો આભાર. એક ખાસ મોબાઈલ પેકેટનું ધ્યાન રાખજો, વ્યવસ્થામાં સહકાર આપજો. હવે હાર્દિકભાઈ ને સાંભળવા છે ત્યારે હાર્દિકભાઈ ને સાંભળવા છે જોમ અને જુસ્સા સાથે, દમથી, સ્વાભિમાનથી. તો બધા શાંતિ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લો. આમ ટાચણી પડે ને તો અવાજ આવવો પડે કે નહીં ટાચણી પડી, એટલી શાંતિ રાખવાની છે.
લાંબો. આજે રાજકોટ ખાતે આયોજિત ભાઈ આપ બેસો ને, ભાઈ આપ બેસો ને. બ્રિજેશભાઈ આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. હું જય સરદાર બોલું, બે હાથ ઉપર કરીને 11 વખત નીચે બેસો. સુનિલભાઈ આપ 11 વખત બે હાથ ઉપર કરીને જય સરદાર બોલવાનું છે અને શક્તિશાળી તાકાતથી, જુનૂનથી, ખુમારીથી, અમીરીથી, દિલેરીથી, સ્વાભિમાનથી, અભિમાનથી બે હાથની મુઠ્ઠી કચકચાવીને બંધ રાખીને નજીક વિજયભાઈને અને ગાંધીનગર 182 લોકોને તાકાતથી તમારો અવાજ સંભળાવવો જોઈએ. અને હું ગર્વથી રાજકોટ છોડીને જાઉં એટલે હું કહી શકું કે રંગીલું રાજકોટ ખાલી રંગીલા માટે નથી, સિંહના ટોળા પણ રાજકોટમાં હોય છે. જોવા હોય તો આજે આવવાની જરૂર હતી. જય સરદાર, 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 જય સરદાર. બાકી વટ પડ્યો આજે રાજકોટ વાળા. મને એવું હતું કે ખાલી રાજકોટ જ એવું છે જે આંદોલન બહુ નબળું છે, પણ આજે હું કહી શકું કે આંદોલન રાજકોટની અંદર પણ ખૂબ મજબૂત છે. હું લોકોને હવે કહી શકીશ, સિંહ જોવા માટે ગીરમાં 5000 રૂપિયા ન બગાડાય. જો એક દિવસ રાજકોટના મોવિયા સર્કલના ગ્રાઉન્ડ ઉપર આવ્યા હોત તો તમને બધાને બબ્બર સિંહો જોવા મળત, બબ્બર સિંહો. આજે આ વિશાળ મહાક્રાંતિ સંમેલનની અંદર રાજકોટ પાસ સમિતિના આગેવાનો કન્વીનર શ્રી હમાંગભાઈ, બ્રિજેશભાઈ અને સમગ્ર ટીમ રાજકોટની અંદર સમગ્ર 18 વર્ણના મારા ભાઈઓ બહેનો, તમામ સમાજો અને મંચ પર બિરાજમાન અસંખ્ય સમાજના આગેવાન શ્રીઓ અને જુદા જુદા તાલુકા જિલ્લામાંથી પધારેલા પાસના કન્વીનરોના હાર્દિક પટેલ અહીંયા જય શ્રી કૃષ્ણ કહીને, જય સરદાર કહીને, જય માતાજી કહીને, જય ભીમ કહીને હાર્દિક સ્વાગત કરે છે. ઘણો બધો સમય લાગ્યો,
તમને બધાને એવું હતું કે 5 વાગ્યાનો સમય છે, 7 વાગી ગયા. અહીંયા ઉપરથી કોઈ ભાઈએ ફોટો મોકલ્યો હતો એટલે મને ધીરજ ન રહી. મેં તો હવે તો જવું જ પડશે, જલ્દી જવું પડશે, નહીં તો સિંહનો ચહેરો જોવા નહીં મળે. આજે હું આવ્યો, ઝડપથી આવ્યો, લગભગ અહીંયાથી માંડીને બધું બ્લોક કરી નાખ્યું છે, બધું બંધ થઈ ગયું છે. અને બહુ સમય પછી 25 ઓગસ્ટ જીએમડીસી ની યાદ આવી ગઈ. બહુ સમય પછી હવે હું કહીશ કે 25 ઓગસ્ટ જીએમડીસી પછી નહીં બીજી કોઈ તારીખ હોય તો 29 નવેમ્બર રાજકોટની તારીખ છે. આજે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા. અમે ક્યાંય ફોન ન કર્યો કે ભાઈ બસો લઈને આવવાનું છે, અમે એવી કોઈ વ્યવસ્થા ન કરી કે અમારી પાસે ખાવાનું છે. સ્વયંભૂ આવ્યા અને ગજબ કહેવાય કે આજે મારે ફરીથી કહેવું પડે કે રાજકોટે અમારી જે તાકાત છે એને બમણી કરી છે, ગજબ બમણી કરી છે. આજે ઘણા બધા લોકો આ કાર્યક્રમ નહીં થવા દેવા પાછળ અસંખ્ય પ્રયાસો કર્યા હશે, કરીક મંજૂરી રદ કરી. અમને એવું કે મંજૂરી રદ કરશો એટલે સંખ્યા ઘટી જશે, પણ અમને નથી ખબર કે હવે અમે કોઈ મંજૂરી મંજૂરીથી ડરતા નથી, હવે ઉપરથી ડબલ સંખ્યામાં આવીએ. આજે ભાઈ શ્રી અહીંયા આવ્યા હતા મોરબીમાં. ભાઈઓ બહેનો, આનો મતલબ કહેવા આવ્યો છું આજે, આનો મતલબ સમજવો હોય તો સમજી જાજો. આનો મતલબ થાય છે સમાજના બે ભાગલા. પટેલ સમાજમાં બે ભાગલા કરાયા, રાજપૂત સમાજમાં બે ભાગલા કરાયા, દલિત સમાજમાં બે ભાગલા કરાયા, કોળી સમાજમાં બે ભાગલા કરાયા, બ્રાહ્મણ સમાજમાં બે ભાગલા કરાયા. આનો મતલબ આખું ગુજરાત ન સમજી શક્યું, 25-25 વર્ષથી આમાં આમ કર્યું. આનો મતલબ જો વહેલા સમજી ગયા હોત તો આજે આ સભા કરવાના દાડા ન આવ્યા હોત. જો વહેલા સમજી ગયા હોત તો ખેડૂતોને 1500 રૂપિયા ભાવ કેમ ન મળી ગયો હોત. જો પહેલા અને વહેલા સમજી ગયા હોત તો આજે યુવાનો બેરોજગાર ન હોત. પહેલા તો અહીંયા ખેડૂતો જે આવ્યા છો બધાને ધન્ય કહું, ધન્ય કે તમને બધાને 1500 રૂપિયા કપાનો ભાવ મળી ગયો. 1500 રૂપિયા બધાને અભિનંદન આપું કે પાક વીમો ગામડે ગામડે 100-100% પહોંચ્યો. બાપ પાક વીમાથી તો ખેડૂત સદ્ધર થઈ ગયો. તમને બધાને અભિનંદન આપું કે છોકરો કોલેજમાંથી બહાર નીકળે અને તરત એને રોજગારી મળે. તમને અભિનંદન આપું કે આ ગુજરાતની અંદર અગર કોઈ પણ સમાજ પોતાનો અધિકાર માંગવા બહાર નીકળે તો તેની સામે અત્યાચાર થાય, તેની સામે દાદાગીરી કરવામાં આવે, તેને જેલમાં મોકલવામાં આવે. સમાજોને તોડવાનું કામ કર્યું છે આ લોકોએ, જોડવાનું કામ ક્યારેય નથી કર્યું. તમને વધારે હશે, લગભગ લોકોને એવું હશે કે હાર્દિક એટલે કોંગ્રેસનો માણસ, હાર્દિક એટલે ભાજપનો વિરોધી. હવે શા માટે ભાજપના વિરોધી છીએ? અમે શા માટે ભારતીય જનતા પાર્ટી સામે દાદાગીરીથી લડીએ છીએ? અમે એટલા માટે લડીએ છીએ કેમ કે અમે 1 કરોડ 20 લાખની સંખ્યામાં છીએ. અમે નોટ ને વોટ બધું આપ્યું છે, અમે સત્તા પર પહોંચાડ્યા છે, સરપંચ થી લઈને પાર્લામેન્ટ સુધી પહોંચાડ્યા છે. પણ જયારે આ સમાજને પોતાના અધિકારની વાત કરી, અનામત ફક્ત શિક્ષા અને રોજગારની અંદર માગી, પણ સમાજના 14 યુવાનોની હત્યા કરી નાખી, નિર્દોષ માતા બહેનો પર અત્યાચાર કર્યો, નિર્દોષ માતા બહેનોના ઘરની બહાર જઈને પેશાબ કરી નાખ્યો, નિર્દોષ યુવાનો પર રાજદ્રોહ અને દેશદ્રોહના કેસ લગાયા, નિર્દોષ મહિલાઓ પર 307ની કલમો લગાવી, નિર્દોષ 25,000 યુવાનો પર કેસો કરવામાં આવ્યા. એટલા માટે અમે ભારતીય જનતા પાર્ટીના વિરોધી છીએ, બીજો કોઈ જ વાંધો નથી. અને જો આ વિરોધી કહેવામાં કોઈ અમને કોંગ્રેસનો એજન્ટ કહેતું હોય તો પણ અમને કોઈ ચિંતા નથી, કેમ કે અમે કોઈ આતંકવાદીને તો સહયોગ નથી જ કરતા. હવે શા માટે લડીએ છીએ? શા માટે દલિતો લડે છે? શા માટે રાજપૂત સમાજ લડે છે? શા માટે બ્રાહ્મણ સમાજ લડે છે?
શા માટે સમગ્ર પાટીદાર સમાજ રોડ પર આવ્યો છે એના ઘણી તો સમજવા પડશે. તમે વારંવાર કહો છો 50% થી વધુ અનામત ન મળે. અનામત શા માટે માગે છે? પણ કોઈ દિવસ એવું પૂછ્યું કે અનામત માગતો આ સમાજ શા માટે થયો છે? તમે અમારી જમીનો લઈ લીધી, તમે અમે યોગ્ય ભાવ નથી આપતા. ખેતર ની અંદર મહેનત કરે અમારો ભાઈ, અમારો પરિવાર. વરસાદ આવશે નહીં આવશે કોઈને ખબર નથી. જમીન માંથી ઉગશે કે નહીં ઉગે કોઈને ખબર નથી. કપાસ ઉગે, એરંડા ઉગે, મગફળી ઉગે કે ધાન ઉગે, એનો યોગ્ય ભાવ તમે નથી આપતા. એટલા માટે અમારે અનામત માગવી પડે છે. તમે શા માટે અમારો વિરોધ કરો? અમે શા માટે અનામત માગીએ? અમારા ધોરણ 12 કે 10 ની અંદર યુવાન 80-90% લઈને બહાર નીકળ્યો હોય. ગુજરાતની કોઈ પણ સરકારી કોલેજ ની અંદર એને એડમિશન નથી મળતું. અમે શા માટે વિરોધ કરીએ છીએ? 200 માર્ક માંથી 180 માર્ક કોન્સ્ટેબલ ની પરીક્ષામાં આવે તો એને કોલ લેટર નથી મળતો. એટલા માટે અમારો વિરોધ છે. અમે કોઈ સત્તાના વિરોધી નથી, અમે કોઈ વિપક્ષના સમર્થક નથી. પણ જો તમે અમારી ઉપર ઘા કરશો તો અમે પણ પટલાણીના પેટે જન્મ્યા છીએ અને અમને પણ સંસ્કાર મળ્યા છે. એક ગાને બે કટકા, એક ગાને બે કટકા. 9 તારીખે નવરા અને 14 તારીખે ચૌદસિયા, 18મી તારીખ આપણા બધાની. આ લડાઈ કોઈ પાટીદાર સમાજની નથી, આ લડાઈ કોઈ રાજપૂત સમાજની નથી, આ લડાઈ કોઈ ખાલી પ્રજાપતિ સમાજની નથી કે કોઈ દલિત સમાજની નથી. આ લડાઈ ગુજરાતના 6 કરોડ લોકોની છે, જે સ્વમાનથી પોતાનો અધિકાર માગે છે, જે સ્વમાનથી પોતાનો અભિમાન કહે છે કે અમને અભિમાન આપો. આજે ગુજરાતના 6 કરોડ લોકો ઈમાનદારીથી પોતાની લડાઈ લડે છે. તમે સમજો, શું માનો છો તમે? આપણે બહુ હોશિયાર છીએ? બિલકુલ નહીં. આજે શરમ આવે છે, કહેતા પણ શરમ આવે છે કે હું ગુજરાતી છું, હું ગુજરાતનો છું. અરે ભારત દેશના કોઈ પણ રાજ્યની અંદર એક ને એક પાર્ટીથી 25 વર્ષ સુધી સત્તામાં નથી બેસાડી રાખી. આપણે ગુજરાતીઓ છીએ કે આવા 182 નપુસકને સત્તાની અંદર છેલ્લા 25 વર્ષથી બેસાડીને રાખ્યા છે. આપણે કોનો વિરોધ કરીએ છીએ? આપણે કોની સામે લડીએ છીએ? આપણે શું વાત કરીએ છીએ? શું માગીએ છીએ? એકવાર તમારા હૃદય પર હાથ મૂકીને કહેજો. ગેસનો બાટલો કેટલા મળે છે? ખાંડ કેટલામાં મળે છે? દાળ કેટલામાં મળે છે? પેટ્રોલ ડીઝલ કેટલામાં મળે છે? કપાસના ભાવ કેટલામાં વેચાય છે? વીજળી કેટલો ટાઈમ મળે છે? પાણી કેટલો ટાઈમ મળે છે? ગુજરાતની અંદર રિવરફ્રન્ટ ને બાદ કરતા વિકાસ મને બતાવો, ગુજરાતનો વિકાસ ક્યાં છે? અમદાવાદનું રિવરફ્રન્ટ ટીવીમાં બતાયું એટલે બધા રાજી રાજી. રાજકોટ ની અંદર એન્ટર થાવ અને મસ્ત ચિત્રો દોરેલા છે અને કહી દીધું ચિત્ર નગરી રાજકોટ એટલે રાજી રાજી. નહીં, આપણું ભવિષ્ય ખાલી ચિત્રોમાં નથી, આપણું ભવિષ્ય કોઈ રિવરફ્રન્ટમાં નથી, આપણું ભવિષ્ય ગામડાના ખેડૂતોના ઘરમાંથી જે પેદા થતું અન્ન છે ને એ આપણું ભવિષ્ય છે. જે ભવિષ્યને ક્યારે સમજી નથી શક્યા. તમને કહેવાતું હશે શા માટે કડવું બોલે છે? આની જવાન તો જો, આની જીભ તો જો કડવી છે અને બોલતા નથી આવડતું. મને બોલતા નથી આવડતું કેમ કે મારે કોઈ રૂપાલા અને નરેન્દ્ર મોદીની જેમ સારું સારું બોલીને તમારા વોટ નથી લેવાના. મારે તો સાચી હકીકત બતાવવાની છે. જો સમજણ પડી તો ભવિષ્ય બનશે, નહીં પડી તો 5 વર્ષ પછી પૂછીશ કે કેટલી જમીન છે, કેસો શૂન્ય છે, શૂન્ય. અને આ વાત સાથે જાતે સમજવું પડશે ક્યાં પહોંચ્યું આપણું ગુજરાત, કેટલે પહોંચ્યું આપણું ગુજરાત. તમારા રાજકોટની હાલત તમે જો, રાજકોટ શહેરની અંદર પરિસ્થિતિ શું છે. રાજકોટ શહેર એટલે ફક્ત અને ફક્ત ગુંડા અને લુખાનો તત્વનો અડ્ડો છે, અડ્ડો. કોઈ ગમે ન ગમે, કોઈ કહે કે ન કહે, પણ હકીકત છે રાજકોટની અંદર જમીન માફિયા, જમીનો કબજે કરવા, નેતાઓની ગુલામી કરવી, નેતા કહે એટલે કોઈકની હત્યા કરવી, ઈચ્છા પડે ત્યારે જમીનો પડાઈ પાડવી, મકાનો પડાઈ પાડવા, વ્યાજે રૂપિયા આપવા, એના સિવાય રાજકોટમાં કયું હોય તો એક વ્યક્તિ હાથ ઊંચો કરીને મને કહે. તમારા રાજકોટમાં રોજગારી ક્યાં છે? તમારા રાજકોટની અંદર તમારો જ પરિવાર ગામડે જે રહે છે એ ખેડૂતને પૂછો તારા હાલ કેવા છે. આ સાપરની અંદર જે જીઆઈડીસી છે, જીઆઈડીસી વાળાને પૂછો તમારી જીઆઈડીસી ક્યાં પહોંચી ગઈ. તમે જે વેપારી છે,
તમે એવું કહો છો કે બપોરે એક થી ત્રણ તો અમારે સુવાનું નહીં, સૂવું તો કોઈને નથી ગમતું, દુકાનો બંધ કરીને કોઈને જવું નથી ગમતું, ધંધો નથી ને એટલે જવું પડે છે બંધ રાખીને. તમે સત્ય હકીકતને સ્વીકારો. વિજયભાઈ રૂપાણી તમારા અહીંયાના મુખ્યપ્રધાન છે, મુખ્યપ્રધાનના નાતે છેલ્લા બે વર્ષથી સત્તામાં બેઠા છે. એક કામ એવું બતાવો કે મુખ્યપ્રધાનના નામે એમને કર્યું હોય. અરે મને તો ઘણી વાર શરમ આવે, મને મીડિયા વાળા પૂછે તમારા રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણી, મેં કીધું નહીં, મારા રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણી નથી, મારા રાજ્યના મુખ્યપ્રધાન તો આ ગુજરાતની 6 કરોડ જનતા છે, વિજયભાઈ રૂપાણી તો ફક્ત પ્રવક્તા છે. પ્રવક્તા આજ પણ પ્રવક્તાનું કામ, હજુ એ પ્રવક્તાનું કામ છોડતા નથી. અરે ભાઈ મુખ્યમંત્રી જો ગાંધીનગરમાં બેસો ને રાજકોટમાં આખો દાડો શું કરો છો? કોઈ દાડો પૂછ્યું કે વિજયભાઈ તમે રાજ્યના મુખ્યપ્રધાન છો, તમે રાજકોટની અંદર શા માટે રહો છો? અરે મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ કરે રાજ્યના મુખ્યપ્રધાન, અરે સ્કૂટર લઈને રેલી કાઢે રાજ્યના મુખ્યપ્રધાન, અરે મને એવું કહે કે આ તો છોકરો છે, આનું કાંઈ ન આવે, સમય આવે તો ખોઈ નાખશું. શું લકોટી જ ખોઈ જઈશ? હું હંતા કુકડી મેં નતો ખોઈ જતો, અને અત્યારે ઈચ્છા પડે એટલે ખોઈ નાખીશ. એટલું યાદ રાખજો, જો નહીં સમજો, નહીં સુધરો, તો આપણા લોકોનું ભવિષ્ય શૂન્ય છે, શૂન્ય. શું અત્યારે મેં જોયા કાર્યાલય તાવડા તપે, ભજીયા બનાવે. અરે ભાઈ શરમ આવી જોઈએ આપણને. આપણી વેલ્યુ એક ભજીયામાં નક્કી કરે છે, ભજીયામાં. આપણને ભજીયાને ચવાણાને પેંડામાં બુંદી અને ગાંઠિયામાં ખરીદવાની વાત કરે છે, અને વાત કરીએ છીએ પવિત્ર વોટ મારો. શું પવિત્ર વોટ? ગામડાની અંદર 200 કિલો ભજીયા પાડી દીધા એટલે કે ગામના 1000 વોટમાંથી 800 વોટ મારે? ભાઈ હજુ પણ કહું છું, પેટની અંદર જો બુંદી અને ગાંઠિયા છોટ્યા હોય તો કાઢી નાખજો, નહીં તો આવનારી પેઢી સામે નજરથી નજર મિલાવીને તમે તમારું ભવિષ્ય પણ નક્કી નહીં કરી શકો. આ ભજીયા ગાંઠિયા બુંદી આ બધામાં આપણું ભવિષ્ય ન હોય. આપણી વેલ્યુ શું? તમારી અને મારી વેલ્યુ શું? શૂન્ય. મોટા અક્ષરે લખી નાખો શૂન્ય. ખાલી એટલું જ બાકી છે કે હું મૂર્ખ છું, આટલું જ લખવાનું બાકી છે. આપણે મૂર્ખ જ છીએ, આપણે મૂર્ખ જ છીએ. એમાં હું પણ આવી ગયો, તમે પણ આવી ગયા. મુખ્યમંત્રી સાહેબ હોય કે પ્રધાન સાહેબ હોય, બે આંસુ પાડી દે મગરમચ્છના, ખાલી એટલું કહી દે હું આમાં હતો, હું નાનો હતો, તારે આવું કરતો, આપણે તો સાચું માની જઈએ? આટલા મૂર્ખ છીએ આપણે? આપણું ભવિષ્ય ક્યાં નક્કી કર્યું મને એ બતાવો. આપણું ભવિષ્ય શું? આમાંથી એક પણ વ્યક્તિના પરિવારમાંથી કોઈ સરકારી સ્કૂલ કે કોલેજમાં ભણતો હોય તો હાથ ઊંચો કરો. ક્યાં છે આપણું ભવિષ્ય? સરકારી બેંકની અંદર, સહકારી બેંકની અંદર તમારે નોકરી જોતી હોય તો 30 લાખ રૂપિયા આપવા પડે, આ છે આપણું ભવિષ્ય? તલાટીની અંદર જવું હોય તો 30 લાખ રૂપિયા આપવા પડે, આ છે આપણું ભવિષ્ય? 50 લાખ રૂપિયા પોલીસ ઇન્સ્પેક્ટર બનવા માટે આપવા પડે, આ છે આપણું ભવિષ્ય? ભાઈ મને એ સમજાવો, ગુજરાતનું ભવિષ્ય શું છે? આ જે લોકોને વિકાસની ચક્ર માયામાં જે લોકો ગાડા થયા છે, એ લોકોને મારે સમજવું છે કે ગુજરાતમાં વિકાસ બતાવો. મને ગુજરાતમાં વિકાસ બતાવો તો કાલથી આંદોલન બંધ કરી દીધું છે. રિવરફ્રન્ટ અમદાવાદથી મોરબી હાઈવે, અમદાવાદથી બરોડા હાઈવે અને સુરતની અંદર એ નાનું મોટું કોઈ ગોપી તળાવ, આટલાને બાદ કરતા વિકાસ ગોતી લાવો. ક્યાં છે વિકાસ? આપણે વિકાસ ઉપર ડિબેટ કરીએ, હાર્દિક પટેલને કે એની ટીમને ધમકી આપવાની ડિબેટ ન કરો. આપણે ડિબેટ કરીએ વિકાસ નો. તમે કહો કે મેં વિકાસ કર્યો ને મારે વોટ જોતા, હું કહીશ કે વિકાસ નથી થયો, ન દેવો જોઈએ. વિકાસનો મતલબ ખેતરમાંથી જે કાંઈ ઉગે એનો યોગ્ય ભાવ મળે, અને ગામની અંદર પાકું મકાન બનાવીએ અને દીકરીના ગર્ભભેર સાથે લગ્ન કરીએ જેમાં એક પણ રૂપિયા કોઈનો વ્યાજવો ન લેવો પડે, એને વિકાસ કહેવાય. વિકાસ છે ને કહેવાય? ગામડાની અંદર 5 વીઘા જમીન વેચીને સાપરની અંદર ફેક્ટરી બનાવો, અહીંયા ભાડે રહો અને કોઈકના 5% વ્યાજે લો, એને વિકાસ કહેવાય? વિકાસ છે ને કે મારે વિકાસ સમજવો છે. અને આજે કપડાં હું પહેરું છું,
આ કપડા પણ મને 200 રૂપિયાના ચેકનો સરકારે જો ચેક આપ્યો હોત ને કે જા બેટા 200 રૂપિયાનો નરેન્દ્રભાઈ તરફથી ચેક જા નવો શર્ટ લે તો હું કહું એ વિકાસ કહેવાય પણ આ કપડા હું પહેરું છું મારા બાપે કરેલી ખેતીની અંદર મહેનતથી હું પહેરું છું આની અંદર કોઈનો જ વિકાસ નથી મને વિકાસ સમજાવો વિકાસના નામે એક કલાક બે કલાક પાંચ કલાક તમે કહો આ બધાની સામે વિજયભાઈ રૂપાણી બેસે અને મને વિકાસ એક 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 ગણાવે વિકાસ એને કહેવાય વિકાસને સમજવો છે ભાઈ વિકાસ ગાંડો થયાની વાત છોડો વિકાસ ગુજરાતમાં જન્મ્યો પણ નથી ક્યારેય નહીં વિકાસ એને કહેવાય મોબાઈલમાં 4G નું રિચાર્જ કરાવું અને 2G પકડાયને વિકાસ કહેવાય વિકાસ એને કહેવાય ગામડાની અંદર રસ્તાના ઠેકાણા નથી ગામડાની અંદર પાણીના ઠેકાણા નથી બિચારો ખેડૂત તમે ગામડાની અંદર તમારો જ પરિવાર રહે છે ને ગામડામાં કે દિવસ ખેડૂતને પૂછો ભાઈ તારે શું તકલીફ છે તું કેમ આટલો બેહાલ છું પાટીદારનો દીકરો હોય દલિતનો દીકરો કોઈ પણ હોય કિસાન કોમ એટલે એની કોઈ જાત નાત ન હોય જ્યારે કિસાન આત્મહત્યા કરે છે ત્યારે એનો પરિવાર બીમાર થઈ જાય છે આખી રીતે માનસિક રીતે જ્યારે એક કોઈ ખેડૂત આત્મહત્યા કરે આખું ગામ માનસિક ચક્રવ્યૂહમાં પડ્યું હોય છે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે સૌરાષ્ટ્ર ખાલી થઈ ગયું છે ખાલી હમણાં આયા સાહેબ ક્યાં કચ્છમાં કે ક્યાંક હતા એક સમય હતો કે સૌરાષ્ટ્રમાં કોઈ છોકરીઓ નતું દેતું કે લે પરમ દિવસે કચ્છ કે ક્યાંક બોલ્યા જસદણ અરે ભાઈ તું એમ કે છોકરીઓ નતું દેતું ભાઈ હવે નક્કી એ થયું છે કે નલિયા અને વડનગર સાઈડ કોઈ છોકરીઓ નથી દેતું તમારા રીત અને રિવાજ આ સૌરાષ્ટ્રને બદનામ કરવાનું કામ છે સૌરાષ્ટ્ર એટલે ગુજરાતના મજબૂત રાજકારણનો પાયો સૌરાષ્ટ્ર એટલે ગુજરાતની તાકાત અને સૌરાષ્ટ્રને બદનામ કરવા સિવાય કાંઈ નથી કર્યું મને એ સમજાવો રાજકોટમાં કેટલો ટાઈમ પાણી મળે છે તમે બધા અને હું ખોટા છીએ ખોટા નથી મળતું પાણી તો આયા તા રોડ શો કરવા ઉખાડીને ફેંકી ન દેવાય રોડ શો ની એક એક દિવાલો શું કામ બેસી રહો છો નથી તમારા માતાકાત તમે લોકો સહન કરવા માટે જન્મ્યા છો તમને લોકોને સહન કરવાની આદત પડી ગઈ છે તમને તાકાતથી બોલવાની કોઈ જ તાકાત તમારામાં નથી રહી આ લોકો મેન્ટલી એટલા બધા હેમરિંગ કર્યા છે એટલા બધા તાકાતથી જુઠ્ઠું બોલ્યા છે આમનું મંત્ર શું એ ખબર છે તમને જુઠ્ઠું બોલવું જોરથી બોલવું અને વારંવાર બોલવું એટલે ખોટી વાતે તમને સાચી લાગે મિત્રો હું પહેલી વાર કોઈ જગ્યાએ આવું નથી કરતો આજ પહેલી વાર હું 2012 ની અંદર એ લોકો સંકલ્પ પત્ર બનાવ્યું હતું મેનિફેસ્ટો કે અમારી સરકાર આવશે તમે આટલું આટલું કરશો આ મેનિફેસ્ટો છે 14 પત્તાનો આમાંથી કદાચ 20% પણ કામ કર્યું હોય એ લોકોએ તો અત્યારે આપણે આંદોલન બંધ કરવાની જાહેરાત કરી દઈએ અને એવું કહીએ કે અમે ભારતીય જનતા પાર્ટી છીએ એક પણ કામ ગુજરાતની અંદર 50 લાખ મકાનો બનાવવાની વાત હતી કેટલા મકાનો બન્યા 10 થી 12 લાખ વાત થઈ હતી ગુજરાતની અંદર અંગ્રેજી માધ્યમની 40,000 થી પણ વધુ સ્કૂલો બનાવીશું એક પણ સ્કૂલો નથી બની આપણને આદત પડી ગઈ છે આપણને સહન કરવાની ટેવ પડી ગઈ છે જાગવું પડશે સમજવું પડશે આજે તમારી વચ્ચે એટલું કહેવા માટે આવ્યો છું ગમે ન ગમે અલગ વાત છે આપણને કોઈની બીક લાગતી નથી આપણે કોઈના વોટ જોતા નથી તમારું ભવિષ્ય જ્યાં નક્કી થતું હોય તમારું ભવિષ્ય જ્યાં દેખાતું હોય ત્યાં વોટ આપજો પણ એક વાર એટલું કહીશ કે આ વખતે આ જેટલી પણ સમસ્યાઓ છે એ સમસ્યાનું સમાધાન એવું ન હોય કે કોંગ્રેસની સરકાર બનશે એટલે થઈ જશે નહીં પણ થાય પણ એક વાર જનતાનો પાવર શું છે ને એક વાર બતાવી દો બસ જનતાનો પાવર આ લોકોને બતાવો આ લોકો તમારા પાવરને ભૂલી ગયું છે જનતાનો પાવર એની હાથમાં હોય જનતાનો પાવર એના ગુરુરમાં હોય જનતાનો પાવર એના અભિમાનમાં હોય પણ તમને એવું લાગે છે કે અભિમાન નથી અરે એક વોટ આપીએ સત્તા બદલાય એક વોટ આપીએ કોઈને સત્તામાં બેસાડો ન બેસાડો એનું નક્કી થાય પણ તમે લોકો તમારું ભવિષ્ય નથી નક્કી કરી શકતા આજે
આ રાજકોટ ની અંદર આટલી મોટી સંખ્યામાં તમે આયા, શું તમે એવું માનો છો કે લોકો શાંતિથી ઘરે બેઠા છે? ના ભાઈ ના, ટીવી લાઈવ જોવે છે કે રાજકોટમાં કેટલી સંખ્યા છે. હું એટલું જ કહેવાનો છું કે મારે ગુજરાતની અંદર પરિવર્તન જોતું છે અને હું એવી આશા રાખું કે બધાએ આ પરિવર્તનની આશા રાખવી જોઈએ. બધા લોકોએ પરિવર્તન થવું જોઈએ, એ અવાજ સાથે ગુજરાતની અંદર બહાર નીકળવું પડશે. આવનારા દિવસોની અંદર આપણું ગુજરાત કેવું હોવું જોઈએ, પટેલ સમાજને અનામત મળવી જોઈએ ન મળવી જોઈએ, આ બધા પ્રશ્નોનો જવાબ જોઈએ છે. પટેલોને અનામત મળવી જોઈએ ન મળવી જોઈએ? હાથની મુઠ્ઠી બંધ રાખીને અવાજથી કહેવાનું છે. પાટીદારોને અનામત મળવી જોઈએ ન મળવી જોઈએ? પાટીદારોની સાથે રાજપૂત સમાજને અનામત મળે તો આપણને વાંધો છે? પાટીદાર સમાજની સાથે રાજપૂત સમાજની સાથે બ્રાહ્મણ સમાજને અનામત મળે આપણને વાંધો છે? દલિત સમાજનું આપણે ક્યારે છીનવવું છે? ઓબીસી સમાજનું આપણે ક્યારે છીનવવું છે? અમારા સંસ્કાર છે કે તમામનો સાથ ને તમામનો વિકાસ. અમે ક્યારેય પણ કોઈના વિરોધી નથી. આજે અહીંયા તમામ સમાજના લોકો આવ્યા છે. થોડાક દિવસ પહેલા મેં જોયું હતું, મને બ્રિજેશભાઈએ બતાવ્યું કે જો આ ભાજપના ગ્રુપોમાં મેસેજ ફરે કે પટેલો તો ઓબીસીનું લેવા આવ્યા છે, રાજકોટની અંદર પટેલો આમનું લઈ લેશે, રાજકોટની અંદર પટેલો આવું કરી લેશે. ભાઈ મને એક દાખલો એવો બતાવો કે રાજકોટની અંદર પટેલે આવું કર્યું હોય, પટેલે કોઈની સાથે દાદાગીરી કરે એવું કઈ કર્યું હોય. કે અમે, અમારો સંસ્કાર છે કે અમે મા ઉમા ખોડલના સંતાન છીએ, શાંતિથી જીવન જીવવા વાળા છીએ. પણ એક વાત કહું, રાજકોટમાં આવું એટલે મને સૌથી વધુ બીક લાગે છે. આ હકીકત કહું, સમજી લેજો, મહેરબાની કરીને એક જ માના સંતાન છીએ, તૂટતા નહીં ને કે ચૂંટણી ટાણે તમને તોડવાનો પ્રયાસ થવાનો છે, થવાનો છે અને થવાનો છે. ફલાવો પટેલ, આ ફલાવો પટેલ. આમાં મને આજ એક કેબીસી નો પ્રશ્ન પૂછું છું. અહીંયા પધારેલા તમામ વ્યક્તિ કયા પટેલ છે? પહેલો લેવા, બીજો કડવા અને ત્રીજો પાટીદાર, તમે નક્કી કરો કયો પસંદ કરવો છે. ધીમે નહીં જોરથી, ધીમે નહીં જોરથી. કાગોડમાં ખોડેલ ધામે અવાજ પહોંચવો જોઈએ, કયા પટેલ છીએ? ઊંઝાની અંદર ઉમિયા ધામે અવાજ પહોંચવો જોઈએ, કયા પટેલ છીએ? ચિત્સર ધામે માં ઉમિયાને અવાજ પહોંચવો જોઈએ, કયા પાટીદાર છીએ? એટલે મહેરબાની કરીને ફલાણો પાટીદાર ને ફલાણા પાટીદારમાં પડતા ક્યારે પડતા? હવે મહત્વની વાત કે ચૂંટણી તાણે એક જમાનો હતો કે ગુજરાતના નેતાઓ બીજા રાજ્યની અંદર પ્રચાર કરવા જતા. મારું બેટું ઊંધું થઈ ગયું, બધા એ રાજ્યના નેતાઓ ગુજરાતમાં પ્રચાર કરવા આવે, ગુજરાતમાં પ્રચાર કરે. સાહેબને બચાવી લેજો, સાહેબને બચાવી લેજો. જો તમને એટલું કહું, 80-1 સીટ વધારે નહીં આવવાની, ખોટો વોટ ભાજપને આપીને બગાડતા ના, અફસોસ થાય નહીં કે ભાઈ આ સરકારમાં અમે ભાગીદાર નથી એવું ના થાય. એટલે મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જ મતદાન કરજો. હું જાહેરમાં કહું છું, અમે કોઈના પણ ગુલામ કે એજન્ટ નથી, કોઈના ગુલામ કે એજન્ટ નથી. અને જો એટલું યાદ રાખજો, જો પરિવર્તન નહીં આવ્યું ને, પરિવર્તન નહીં આવ્યું તો એવું માનશે કે ગુજરાતની જનતાની કોઈ જ વેલ્યુ નથી, અમે કહીએ એમ જ થાય. આ ગુજરાતની જનતાની વેલ્યુ બતાવવાનો સમય છે, ગુજરાતની જનતાએ પોતાની તાકાત બતાવવાનો સમય છે. અને મને ભરોસો છે કે આ વખતે રાજકોટ એની શરૂઆત કરશે, ચારે ચાર કાઢશે, બરાબર તાકાતથી, ખરેખર સાચું રિયલમાં ખરેખર બોલજો, માતાના એ પ્રોમિસ આપો તો મુઠ્ઠી બંધ કરી રાખીને. ભાઈ ભાઈ આજે રાજકોટ ટીમને ખરેખર ધન્ય કહેવાય કે આટલું સરસ મજાનું આયોજન કર્યું છે. રાજકોટ પાસ ટીમ બ્રિજેશભાઈની આગેવાનીમાં આખી ધવલકાકાથી માંડીને આખી ટીમ છે, નામ જાણતા ન લેવાય માફ કરજો, પણ જે રીતે આખું આયોજન કર્યું છે, લાજવાબ ગજબ. અમારે રમેશભાઈ લુંડારિયા, વિશાલભાઈ રામાણી, આખી કાંઠાની ટીમ ખરેખર મજબૂત ટીમ છે. આજે ખબર પડી કે બધા અમે એક છીએ અને એક અવાજથી
અમે જોરદાર કાર્યક્રમ હવે કરવાના છીએ અને આવનારી ચૂંટણી ગુજરાતની અંદર ભાજપની વિરુદ્ધમાં 6 કરોડ જનતા લડી રહી છે. કોંગ્રેસ તો ખાલી નિમિત્ત બનવાની છે, પણ વિજય ગુજરાતની 6 કરોડ જનતાનો થવાનો છે. બધા પોતપોતાની જગ્યા ઉપર ઉભા થઈ જાઓ, એકવાર સ્ટેજ ઉપર કોઈ નહીં થાવ, સ્ટેજ ઉપર બે રહો ભાઈ. બે હાથ ઉપર કરી રે, ઇન્કલાબ ઇન્કલાબ ઇન્કલાબ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. હવે બૂમ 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 બોલાવ, તાકાતથી કોઈ વ્યક્તિ બંધ ન રહેવો જોઈએ, જુનૂન ચડવું જોઈએ. અને પછી હાથ ઉપર ટાંકડી મારીએ તો સરદાર અને છત્રપતિ શિવાજી મહારાજના લોહીના ફુવારા છૂટવા જોઈએ. બમ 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 બમ. જય સરદાર. આભાર વિધિ માટે હેમાંગ પટેલ આવશે. આભાર વિધિ માટે હેમાંગ પટેલ આવશે. અને આ એકતાનું પ્રતીક હિન્દુ મુસ્લિમ એકતા એકવાર મીડિયાના મિત્રો જોઈ લેજો.